કર્મ પદાર્થ કરતા ચડિયાતી છે. મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે. બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. एवं बुद्धे परं भूत्वा संस्तभ्यात्मानमात्मना जहि शत्रुं महाबाहो कामरूपां दुरासदम्. એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ કૃષ્ણ ભાવનામૃતથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. આમ શ્રીમદ ભગવદ્ ગીતાના કર્મયોગ નામના તૃતીય અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે ओम तत्सीति श्रीमद् भगवद गीतासु उपनिषदसु ब्रह्म विद्यायां योग शास्त्रे श्री कृष्ण अर्जुन संवादे कर्मयोग तृतीय अध्याय श्री कृष्णार्पणमस्तु. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. श्री कृष्ण. हरे कृष्ण. थैंक यू वेरी मच जय श्री माताजी અને દીપ્તિ માતાજી. બહુ હરે સરસ. હરે કૃષ્ણ. ખૂબ આનંદ થયો. સરસ રીતે શ્લોકાનું પઠન થયું. હરે કૃષ્ણ. हरे कृष्ण. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभुजी. હરે કૃષ્ણ. हरे कृष्ण. हरे कृष्ण. एवं माताजी. ओके. हरे कृष्ण पाठ प्रभु. हरे कृष्ण. यस. ललित कुमार वेद प्रभु. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. यस. ओके. कौन कौन આવી ગયા છે આજે? સચી માતાજી આવી ગયા છે. દીપ્તિ માતાજી તો હતા જ શ્લોકાના પઠનમાં. રોશની માતાજી. હરે કૃષ્ણ. हरे कृष्ण. प्रभुदास प्रभु, पिंकेश जी, राकेश जी, वीणा माताजी, अमिता जी, जयेश जी, मोनाली जी, चिंतन जी, ओके, धैर्या जी, हेमंत जी, अल्पिन जी, हिना जी, प्रियंका जी, रवि जी, निमिषा जी, विवेक जी, देवल जी, हेतल जी, ओके, जीतू भाई, मेहुल जी, सुहानी जी, एच टक्कर, वेलुबा जी, ओके, लगभग आरती जी, બધાને કવર કરી લીધા. સરસ. તમે બધાએ વહેલા આવ્યા અને આજે શ્લોક પઠનનો લાભ લીધો. બહુ સરસ. થેન્ક યુ વેરી મચ. યસ. ચિંતન પ્રભુ, રવિજી, હેતલજી બધા લખે છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. બધાને હરે કૃષ્ણ. ઓકે. સતી માતાજી બી કાંઈ પ્રશ્ન લખે છે. સતી માતાજી પ્રશ્ન આપણે ક્લાસના પછી લઈશું. ઓકે. સો દેટ આપણે સરસ રીતે આપણું જે શિડ્યુલ છે, જે એજન્ડા છે એને કવર કરી શકીએ. તો ફરીથી ત્રીજા અધ્યાયમાં આજે આપણે કર્મયોગ વિશે જાણીશું. કર્મયોગ આપણા બધાના ઇન્ટરેસ્ટનો વિષય છે, કારણ કે આપણે બધાએ કોઈને કોઈ રીતે કર્મમાં જોડાયેલા છીએ, રાઈટ? સારું કર્મ, ખરાબ કર્મ, પુણ્ય કર્મ, પાપ કર્મ, અનેક પ્રકારના કર્મો હોય, આપણને ખબર છે અને આપણે એમાં જોડાયેલા છીએ. તો આજનો જે આ અધ્યાય છે એ કર્મોના પ્રકાર વિશે અને કર્મોના અલગ અલગ પ્રકારોનું જે ઇમ્પેક્ટ હોય એના વિશે આપણને સરસ રીતે સમજાવશે ભગવાન. એટલે ઇટ્સ અ વન્ડરફુલ જર્ની ઇન ટુડેઝ ચેપ્ટર. બહુ સરસ યાત્રા છે આપણી.
હું પ્રેઝન્ટેશન ખોલી રહ્યો છું એટલા માટે 2 મિનિટનો પોઝ છે અને આપણે શરૂઆત કરીશું એ પછી તુરંત થશે. ગઈકાલનું ચેપ્ટર પણ આપણે જોયું હતું જેનું નામ હતું ગીતાનો સાર. ઓકે, ચાલો આજે પોલ થોડા વહેલા કરી લઈએ તો જેથી કરીને કરતાલ શ્રીલા પ્રભુપાદ કી જય. એક પોલ લોન્ચ કર્યો છે મેં, તમને બધાને દેખાય છે સ્ક્રીન પર? પાર્થ પ્રભુ? યસ પ્રભુજી, વિઝિબલ. વિઝિબલ છે, ઓકે. તો હું તમને ગુજરાતીમાં સમજાવી દઉં શું પ્રશ્ન છે અને એના કયા 4 ઓપ્શન છે. પહેલું છે દેહિનોસ્મિન યથા દેહે, એનો મતલબ શું છે, રાઈટ? તો એ જે છે એના એ પ્રશ્ન જે છે એ બીજા અધ્યાયના શ્લોકમાંથી લેવામાં આવ્યો છે અને એનું 4 ઓપ્શન છે કે આત્મા જે છે એ શરીરના અલગ અલગ જે પરિવર્તન થાય એને નિહાળે છે. બીજો ઓપ્શન છે કે આત્મા, ઇનફેક્ટ પહેલો ઓપ્શન અને બીજો ઓપ્શન શરીર જે છે એ આત્માના અલગ અલગ ચેન્જીસને નિહાળે છે. પહેલો ઓપ્શન છે આત્મા શરીરના ઓપ્શનને નિહાળે, શરીરના જે પરિવર્તનને નિહાળે છે. બીજો ઓપ્શન છે શરીર આત્માના પરિવર્તનને નિહાળે છે, બરાબર. ત્રીજો ઓપ્શન છે કે મન અને શરીર એ આત્માના અલગ અલગ પરિવર્તનોને જુએ છે. અને ચોથો ઓપ્શન છે કે મન જે છે એ શરીરના અલગ અલગ પરિવર્તનોને જુએ છે. તો દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતે. એ શ્લોકનો જે મતલબ છે એ પૂછવામાં આવે છે. તમારી પાસે થોડો સમય છે, તમે અંદર ખોલીને વાંચવું હોય તો વાંચી શકો, જેની પાસે તો ભગવદ્ ગીતા હોય. ના હોય તો તમને જે ગઈકાલનું યાદ રહ્યું હોય એના ઉપરથી તમે આપી શકો, બરાબર છે. તો પહેલો ઓપ્શન છે આત્મા શરીરના પરિવર્તનને નિહાળે છે. બીજો ઓપ્શન છે કે શરીર જે છે આત્માના પરિવર્તનને નિહાળે છે. પરિવર્તન એટલે જેવી રીતે જન્મ થાય, યુવાની થાય, વૃદ્ધાવસ્થા થાય, મૃત્યુ થાય, એ બધા શરીરના પરિવર્તન. ઓકે, મેં તમને ક્લુ આપી દીધું. પછી બીજો પ્રશ્ન છે શ્રી કૃષ્ણજી છે એમનામાં કેટલા ઐશ્વર્ય છે, બરાબર. તો એ ઐશ્વર્યની સંખ્યા આપણે ગઈકાલે ભગવાનની વ્યાખ્યામાં જોઈ હતી, બરાબર. ફૂલ માત્રામાં એટલે કમ્પ્લીટ, જેને કહેવાય સંપૂર્ણ માત્રામાં. તો પહેલો ઓપ્શન છે 3, બીજો ઓપ્શન છે 4 અને ત્રીજો ઓપ્શન છે 6. ઓકે. ત્રીજો પ્રશ્ન છે કે તમે પહેલા અધ્યાયની જે ક્વિઝ હતી એ ટીચેબલ નહીં, પણ જે આપણું પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ પર તમે કરી કે નહીં કરી, બરાબર. તો ટોટલ અત્યારે આપણી પાસે 41 પાર્ટિસિપન્ટ્સ છે અને ખાલી 13 જણાએ હજી જવાબ આપે છે. તો મારી વિનંતી છે કે તમે જવાબ એને તુરંત આપી દો. બહુ સરળ છે, રાઈટ? એટલું બધું ઇસ્યુ મતલબ ડિફિકલ્ટ લાગે એવું કામ નથી. ઓકે, 1 2 3 4 5 સરળ છે જવાબ તો. ચાલો પોલ એન્ડ કરું છું. 5 4 3 2 1 0. ઓકે, રિઝલ્ટ દેખાય છે પાર્થજી? હાજી, દેખાઈ રહ્યું છે. સો પહેલો પ્રશ્ન છે કે દેહિનોસ્મિન યથા દેહે જે શ્લોક છે એનો શું અર્થ છે કે આત્મા જે છે એ શરીરના બધા પરિવર્તનોને જોવે છે
કે શરીર એમનું એમ છે અને આત્માના પરિવર્તનને જોવે છે, કે મન અને શરીર જે છે એ બંને ભેગા થઈને આત્માના પરિવર્તનને જોવે છે, અથવા તો મન જે છે એ શરીરના પરિવર્તનને જોવે છે? તો આ જે છે એમાં પહેલો જવાબ સાચો છે કે આત્મા જે છે, આપણે ગઈકાલે જોયું હતું, એ કોન્સ્ટન્ટ છે, રાઈટ? હું નાનો હતો, જન્મ્યો ત્યાંનો નાનો હતો અને મોટો થયો, મને બધું યાદ હોય, બરાબર? તો હું કયા ધોરણમાં હતો, કયા ગામમાં હતો, પછી કઈ કોલેજમાં હતો, બધું જ જે યાત્રા હોય બધી યાદ હોય. એનો મતલબ કે અંદર કંઈક કોન્સ્ટન્ટ છે. શરીર બદલાતું જ, રાઈટ? શરીર પેલા 5 કિલોનું, પછી 10 કિલોનું, 25 કિલોનું, 50 કિલોનું, એવી રીતે વૃદ્ધાવસ્થામાં પાછું ઘટતું જાય. સો આ જે પરિવર્તન છે એમાં શરીરનું પરિવર્તન છે, પણ આત્મા જે છે એ કોન્સ્ટન્ટ છે, એ જોયા કરે છે, એ એનો મતલબ છે. પછી ગઈકાલે ભગવાનની વ્યાખ્યા જોઈ હતી આપણે, રાઈટ? ભગવાનમાં કયા કયા 6 ઈશ્વરીઓ છે, રાઈટ? 6 ઈશ્વરીઓ, સડ ઈશ્વરીય સંપૂર્ણ એને ભગવાન કહેવાય. શ્રી કૃષ્ણજીમાં 6 ઈશ્વરીય સંપૂર્ણ છે, રાઈટ? પહેલા પ્રશ્નમાં 62% લોકોના જવાબ સાચા છે. થોડો ટેકનિકલ ક્વેશ્ચન હતો ને, એટલે શબ્દોની થોડી હેરાફેરીના કારણે એ ગલત પડી ગયો છે ઘણા બધા લોકોનો, પણ મને લાગે છે કે કોન્સેપ્ટ બધાને ક્લિયર છે. ખાલી શરીર, મન અને આત્મા વચ્ચે થોડું આમ તેમ થઈ જાય જવાબ આપતી વખતે. અને ક્વિઝ જે છે 60% લોકોએ ભરી છે. વેરી નાઇસ, બહુ સરસ. ઓકે, થેન્ક યુ વેરી મચ ફોર ધ આન્સર. આપણે નાઉ we are already 50 and it is 7:57. So ક્વિઝ ગુજરાતીમાં જ છે, સચી માતાજી. એક નાનું કીર્તન કરીને શરૂઆત કરશું. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेषवादी पाश्चात्य दिशतारिणे श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौरवृंद Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Rama Rama, Rama Hare Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama Hare Rama, Rama Rama, Hare
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama, Hare Rama, Rama Rama, Hare Hare. જય નિતાઈ ગૌરાંગ જય નિતાઈ ગૌરાંગ જય નિતાઈ ગૌરાંગ પ્રભુપાદ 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 જય જય ગુરુદેવ ગુરુદેવ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. યસ, રશ્મિ દેસાઈજીએ હેન્ડ રેસ કર્યો છે. હજી તો ક્લાસ ચાલુ જ નથી થયો. હા, કેવી રીતે આપણે પ્રશ્ન જવાબ ચાલુ કરી દઈએ. યસ, બધા જ પ્રશ્નોના જવાબ તમને ક્લાસના પછી દેશું. ઓકે, બહુ જ આભાર છે તમારા બધાનો જોઈન કરવા માટે. સતત ત્રીજા દિવસે ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે જોઈન કર્યું છે. ખૂબ આનંદ થાય છે મને. અને એક કહી શકાય કે એકબીજા સાથે જ્યારે ભગવાન વિશે વાતો કરવાની તક મળે ત્યારે એનો આનંદ જ કંઈક અલગ હોય છે. રાઈટ, ઇટ ઇઝ વેરી રેર, વેરી રેર, નોટ કોમન થિંગ. આ જમાનામાં તમે સારામાં સારા મિત્રને બોલાવો, સારામાં સારા સંબંધીને બોલાવો, તો પણ વાતો કરવાની હોય તો બીજા ઘણા બધા વિષયો નીકળે. એટલે ભગવદ્ ગીતા વિશે વાત કરવાનો મોકો મળવો એ બહુ જ મોટી વાત છે. આપણે વાત થઈ હતી એમ બહુ જ પવિત્ર અને ખૂબ જ જેને કહેવાય આધ્યાત્મિક ગ્રંથ છે, ભગવાનના શબ્દો છે. એટલે લાયકાતના ધોરણે તો બિલકુલ નહીં, માત્ર ને માત્ર આદેશના ધોરણે. રાઈટ, ઘણી વાર એવું હોય કે ઓફિસર હોય, આપણે આપમાંથી ઘણા બધા ઓફિસર્સ છે. રાઈટ, અહીંયા આગળ મને ફોટો દેખાય છે, વેલુબા વાઘેલા, એકદમ મે બી લુક્સ લાઈક પોલીસ ઇન્સ્પેક્ટર. હા, સો ઘણા બધા ઓફિસર્સ હોય, ઘણી વાર એમને હાયર ઓફિસર ના હોય તો એની ડ્યુટી આપવામાં આવે કે જાઓ તમે એની ડ્યુટી કરો, અને ઇફ યુ આર ઓર્ડર યુ આર સપોઝ ટુ ડુ. રાઈટ, એટલે હું નામાનિષ્ઠા પ્રભુના આદેશથી આ જે કાર્ય છે કરી રહ્યો છું, અને મારી લાયકાતના ધોરણે બિલકુલ નહીં. એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે આપણે સાથે મળીને આજે ભગવાનના ભક્તોની જે ઈચ્છા છે કે એમના શબ્દોનું આપણે રસપાન બહુ જ આનંદથી, બહુ જ ઉત્સાહથી, ખૂબ જ ધૈર્ય સાથે કરીએ. એ એમની ઈચ્છાને પૂરી કરવા માટે બહુ જ જેને કહેવાય દિલથી પ્રયત્ન કરીએ. રાઈટ, ઘણા શબ્દો એવા હોય કે જે પહેલી વાર સાંભળ્યા હોય, ઘણું વ્યાકરણ હોય કે જે નવું લાગે, ઘણીવાર એવું લાગે કે અત્યાર સુધી આપણે જે માનીને જીવતા આવ્યા છીએ, અથવા તો ઘણા પુસ્તકો વાંચ્યા છે, ઘણા બધા મહાન લોકોને સાંભળ્યા છે, પણ આપણા મગજમાં જે હતું, આપણા મનમાં જે હતું, એનાથી આ વસ્તુ તો કદાચ વિરુદ્ધ છે અથવા તો અલગ છે એવું પણ લાગ્યા કરે. એવું લાગે, સ્વાભાવિક છે. પણ ધૈર્ય બનાવી રાખીને એક જેને કહેવાય ને કે ઉદારતાપૂર્વક આપણે એમાં બન્યા રહીએ તો ધીરે ધીરે આપણને એમાંથી જોડ મળી જાય. રાઈટ, પેલી એક ગેમ આવે ને કે એક સરખા વસ્તુઓ શોધવાની. રાઈટ, એક સરખા, ઘણી વાર પેલા કાર્ડ્સ ગેમમાં પણ આવે, એક સરખા કાર્ડ શોધવાના. તો એ આપણા મનના કાર્ડ અને અહીંયા આગળ આપણા કોર્સમાં કવર કરવામાં આવતા કાર્ડ એ ક્યારેક અલગ લાગે. રાઈટ, કે મારી પાસે જે કાર્ડ છે 5, એમાંથી આ કોર્સના મને તો એકે નથી મળતો, અથવા એક જ મળે છે. સ્લોલી જોવા, જે 18 દિવસ સુધી નવા કાર્ડ ખોલવાના. રાઈટ, તો બધા કાર્ડમાં ધીરે તમને એમાં હુક થશે, મેપ થશે. કારણ કે કૃષ્ણજીની વસ્તુ છે ને, કૃષ્ણજી આપણા બધાના છે. એટલે ઓબ્વિયસલી આ ભગવદ્ ગીતા એમની જે છે આપણા બધા માટે આપી છે, લાઈફ મેન્યુઅલ. કાલે આપણે જોયું ને, દરેક વસ્તુની સાથે મેન્યુઅલ હોય. તો લાઈફ આવડી મોટી સરસ જીવન આપ્યું, એનું મેન્યુઅલ ભગવાને આપ્યું, તો શું કામ એમાં આપણા માટે કાંઈ નહીં હોય? જરૂર હશે આપણા માટે. રાઈટ, તો એકદમ ધીરજ સાથે, ઉત્સાહ સાથે અને નિશ્ચય સાથે. ત્રીજી વસ્તુ છે નિશ્ચય, ડિટર્મિનેશન. તમે બધાએ જો છો, તમારા બધામાં જે નિશ્ચય આવે છે એ ઈશ્વરની કૃપાથી આવે છે કે નહીં, આ સમયે આ ટાઈમે આપણે આ ક્લાસમાં હાજર રહેવું છે. સો દેટ ઇઝ કોલ્ડ ડિટર્મિનેશન વિચ કમ્સ થ્રુ ધ મર્સી ઓફ ગુરુ એન્ડ કૃષ્ણ. રાઈટ, ઓકે. સો ખૂબ વેલકમ વન્સ અગેન. ઉમરકાભેર સ્વાગત કરું છું. યસ પરેશ શાહ પ્રભુ હરે કૃષ્ણ, લલિત કુમાર વેદ પ્રભુ હરે કૃષ્ણ, કિંજલ પારેખજી હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુ.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પૂનમ માતાજી, યસ. માતાજી યસ બોલે. હરે બોલા દીકરી. હરે હરે કૃષ્ણ. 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 થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શરૂઆત કરીશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જો આ ચિત્ર છે ને, એ ચિત્રમાં બતાવ્યું છે ગુરુના હૃદયમાં કૃષ્ણ છે, અને સબમિસિવલી અને એટેન્ટિવલી, એટલે આપણે જેને કહેવાય ને કે શરણાગતિ અથવા જેને કહેવાય કે સ્વીકારવાથી કરીને અને ધ્યાનપૂર્વક જ્યારે આપણે આ સંદેશ લઈએ છીએ, તો કૃષ્ણજી અથવા તો ભગવાનનો જે પ્રેમ છે એ આ જે ભગવાનના ભક્તોના હૃદયમાં છે એ આપણા હૃદયમાં ટ્રાન્સફર થાય છે. કેવી રીતે નાના બાળકને આપણે કેવી રીતે કાળજીપૂર્વક એક વ્યક્તિ બીજા વ્યક્તિને આપે, એ જ રીતે આપણે જે ભગવાનનો પ્રેમ છે અથવા તો ભગવાનના ભક્તિમય સેવાનું જે વિજ્ઞાન છે, જે ભગવદ્ ગીતામાં આપેલું છે, એને આપણે ટ્રાન્સફરથી લેવાનું છે. શ્રીલા પ્રભુપાદની આ ભગવદ્ ગીતા છે અને એમનામાંથી આપણે આ બહુ જ જેને કહેવાય ધ્યાનપૂર્વક અને સબમિસિવલી સ્વીકારવાનું છે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. આ જે શ્લોક છે એ ચૈતન્ય મહાપ્રભુના એક શિષ્ય અને 6 ગોસ્વામીઓના એક એમના લીડર 6 ગોસ્વામીઓના રૂપ ગોસ્વામી પર છે. આ 6 ગોસ્વામીઓ જે છે એ કોણ છે? તો રાધા કૃષ્ણની લીલા વખતે જ્યારે 5000 વર્ષ પહેલા આ લીલા થઈ ત્યારે રાધાજીની જે સખીઓ હતી, અંતરંગ સખીઓ, બરાબર, એમાંની આ 6 સખીઓ હતી. અને 6 સખીઓના હેડ જે છે આ રૂપ ગોસ્વામી એ રૂપ મંજરી તરીકે હતા. જ્યારે શ્રી રાધા કૃષ્ણની લીલામાં એ રૂપ મંજરી તરીકે સેવા કરે છે. અને એ જે છે જ્યારે રાધા કૃષ્ણ જ્યારે ફરીથી ચૈતન્ય મહાપ્રભુ જન્મ્યા કલિયુગમાં, જે શ્રી કૃષ્ણનો અવતાર છે, રાઈટ, અને રાધાજીના સ્વાંગમાં જન્મ્યા છે, તો એ વખતે એમને સપોર્ટ કરવા માટે બધા જ જેને કહેવાય દેવી દેવતાઓ અને એમના જે કૃષ્ણ લીલાના જે પાર્ષદો છે એ પણ આવે છે એમને સપોર્ટ કરવા. એટલે આ જે રૂપ ગોસ્વામી જે છે એમાંના એક છે. અને આ પ્રાર્થના છે એમાં આપણે કહીએ છીએ, ક્યારે મને તમારા ચરણ કમળોમાં આશ્રય આપશો. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरुदेव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम હરે હરે રામ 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 હરે હરે. હરે. એકચ્યુઅલી 24 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી નામનિષ્ઠા પ્રભુ વૃંદાવનની યાત્રા લઈ જાય છે. આમાં જે કંઈ બધા કન્સેપ્ટ છે ને, એ કન્સેપ્ટ ઘણીવાર જ્યારે આપણે 4 દિવસ 5 દિવસ એક સાથે ભગવાનના જે ડિવોટીસ હોય એમની સાથે સમય કાઢીએ તો ઘણું બધું એવું છે કે જે આપણે એકલા મહેનતથી બહુ જ સમય અને શક્તિ લાગતી હોય એ બીજાના સાથ અને સહકારથી અથવા એમની કંપનીના કારણે ઇઝીલી થઈ જાય, રાઈટ. તો એવું જ છે. તો તમને બધાને વિનંતી છે કે જ્યારે પણ એ અનાઉન્સ થાય, મે બી કદાચ 10-15 દિવસમાં એનાઉન્સ થશે, તો ત્યારે જરૂર તમને જેને પણ અનુકૂળતા હોય એ રજીસ્ટર કરાવે અને આવવાનો પ્રયત્ન કરે. અને એવા જેને કહેવાય ને સેંકડો દાખલા છે. અમે માયાપુર ગયા હતા, 350 જણા હતા, અને આ વખતે પ્રભુએ 1000નો ટાર્ગેટ રાખ્યો છે. સો જેને પણ આવે, કારણ કે આ બધું જે હું વાત કરું છું, જે ગોસ્વામીઝ ને ઓલ થિંગ્સ, ધીસ વિલ બી ક્લિયર, વેરી ક્લિયર. ત્યાં આગળ એ સ્થાનમાં જવાથી આપણને એમની અનુભૂતિ થાય, રાઈટ. જ્યાં ચૈતન્ય મહાપ્રભુ છે કૃષ્ણ સ્વરૂપે આવ્યા હતા, એમની સાથે આ નિત્યાનંદજી છે એ બલરામજીનો અવતાર છે.
અને આ જે છે અદ્વૈત મહાપ્રભુ છે. અદ્વૈત મહાપ્રભુ છે એ સદાશિવ અને મહાવિષ્ણુનું જેને કહેવાય કે કોમ્બિનેશન છે. અને અહીંયા આગળ છે ગદાધર છે એ રાધાજીના મૂળમાં આવ્યા છે અને શ્રીવાસ પંડિત છે નારદજી છે. સો લાઈક ધેટ આઈ મીન જ્યારે ભગવાન આવે ત્યારે રસાલા સાથે આવે. આપણે તમે કોઈ પોલિટિકલ લીડરને ઘરમાં આમંત્રણ આપ્યું હોય તો તમને ખ્યાલ હશે, રાઈટ? આપણા ઘરનો કોઈ પ્રસંગ હોય અને સમજો ઇન કેસ રાજ્યના કોઈ ગૃહમંત્રી અથવા તો મુખ્યમંત્રી ને ક્યારેક તમે ઇન્વાઇટ કરો તો શું થાય? એની સાથે આખો કાફલો આવે, રાઈટ? તમને લાગે કે એક માણસને ઇન્વાઇટ કર્યા છે પણ એ તમને પહેલા જ કહી દે કે એની સાથે આટલા સિક્યોરિટી ગાર્ડ આવશે, પછી આટલા એમના મુખ્યમંત્રી હોય તો સાથે બીજા કોઈ મંત્રી જોઈન થાય, પછી આપણા એરિયાના જે MLA હોય અથવા ધારાસભ્ય હોય એ જોઈન થાય, પછી સિટી હોય તો મેયર, ગામ હોય તો સરપંચ, બરાબર, એ જોઈન થાય. દરેક તમારા મોહલ્લાના જે મ્યુનિસિપલ કાઉન્સિલના સદસ્ય હોય એ પણ જોઈન થાય, રાઈટ? સો દે કમ ટુગેધર. એટલે હંમેશા રાજા હોય તો તમને ખ્યાલ છે રાજાની આગળ પાછળ બાજુમાં બંને બાજુ લશ્કર સાથે આવે. એવી રીતે ભગવાન પણ જ્યારે આવે છે ત્યારે રસાલા સાથે આવે છે પોતાના, રાઈટ? એટલે આ એમનો રસાલો હતો. અને આપણે એમને યાદ કરીએ તો શું ફાયદો થાય? શું ફાયદો? શું કામ એકલા એક જ માણસને આપણે યાદ કરીએ તો કાંઈ વાંધો નહીં? ના, એનું કારણ છે. એ આપણને હવે આગળ એક ઘટનાઓ આપણે વર્ણવશું, એમાં એ કારણો આપણને ખબર પડશે. Because many a times, ભગવાન જે છે એમની દયા જે છે એ એમના ભક્તો દ્વારા, એમના પાર્ષદો દ્વારા વધારે સીધી રીતે કરતા હોય છે, રાઈટ? સો કૃષ્ણજી આવ્યા તો એમને આદેશ આપ્યો 18મા અધ્યાયમાં, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. શરણાગતિ કરો અને હું તમારો ઉદ્ધાર કરીશ. પણ પછી જ્યારે ફરીથી ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા આજથી 501 વર્ષ પહેલા, ત્યારે એમને ફ્રીલી ભગવાનના પ્રેમનો જેને કહેવાય કે બાંટ્યો. એમને કીધું હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો અને તમે કૃષ્ણ પ્રેમ પામો. એટલે ઈ વોઝ સો મેગ્નાનિમસ. એમને દયાનો અવતાર કહેવાય છે. સો એની વી વિલ લર્ન સ્લોલી ઓન ધેટ. બહુ સરસ, તમે બધા જોઈન કર્યું, બહુ જ આનંદ થયો છે. અગેન યસ, જાનકી ભાવેશ માતાજી, હરે કૃષ્ણ. ચિંતન પ્રજાપતિ પ્રભુ, હરે કૃષ્ણ. યસ, દીપક ઠાકર પ્રભુ, હરે કૃષ્ણ. આજે તો તમે હેડફોન લગાવીને આવ્યા છો, વેરી નાઇસ. હરે કૃષ્ણ. ઓકે, સો આજનો અધ્યાય જે છે એનું નામ છે કર્મયુગ. કર્મ કેવી રીતે કરવું એ સમજાવે છે આ અધ્યાય. મારી સ્ક્રીન દેખાય છે પાર્થ પ્રભુ? હાજી પ્રભુજી. યસ પ્રભુ. થેન્ક યુ. ઓકે, સો શ્રી રાધા ગોવિંદના ચરણ કમળોમાં પ્રણામ કરીએ કે જેમની પ્રેરણાથી, જેમના આશીર્વાદથી, જેમની શક્તિથી આપણે બધા જે છીએ ફરીથી એકવાર સાથે મળી શક્યા છીએ. અને મહિનાઓ આફ્ટર મહિનાઓ, 20મો મહિનો ચાલે છે અત્યારે, અને આ સરસ આપણે ભગવદ્ ગીતાના એમના શબ્દોનું પાન કરી શક્યા છીએ. ઓકે, ગયા અધ્યાયમાં જે અર્જુન જે હતો એને 5 કારણો કીધા હતા કે જેના કારણે એને લડવું નહોતું, રાઈટ? મેં તમને કાલે કીધું હતું કે હું પૂછીશ, રાઈટ? સો કોને ખબર છે કે કયા 5 કારણ હતા? તમારે અનમ્યુટ નથી કરવાનું, ખાલી હેન્ડ રેઝ કરવાનું છે. જે પહેલો હેન્ડ રેઝ થાય એ વ્યક્તિ જવાબ આપી દે. યસ, બોલો. ભૂમિન પટેલ, બોલો. યસ, અનમ્યુટ કરીને બોલી શકો છો. આનંદ નથી. હેલો. હા, આનંદ. યસ, પહેલું આનંદ. કરુણા કરોડોનું મૃત્યુ પામશે. બીજું આનંદ નથી, એટલે સંબંધીઓ મૃત્યુ પામશે તો આનંદ કોની સાથે કરીશ? રાઈટ. પછી બીજું પાપ લાગવો. બરાબર. ચોથું કૌટુંબિક પરંપરાઓ આગળ પણ વધારશે. બરાબર છે. અને ચોથું અનિશ્ચિતતા. વેરી ગુડ, નાઇસ, થેન્ક યુ વેરી મચ. વાહ, આ 7 જણાના હાથ હેન્ડ રેઝ હતા. વેરી નાઇસ, મને બહુ આનંદ થયો. સો યસ, આ કારણો હતા અને ભગવાને ખટ કરીને સાચો જે શિક્ષક હોય, જેને પોતાનું બેકગ્રાઉન્ડ પૂરેપૂરું ક્લિયર હોય, ટુ ધ પોઈન્ટ જવાબ આપી દે. અને તરત જ તમે જુઓ કૃષ્ણજીએ જવાબ આપ્યું કે કરુણાનો જવાબ શું છે? તો કૃષ્ણજીએ કીધું કે ભાઈ હિંસા તો જરૂરી છે, કરુણાની વાતો કરીને તમે પોતાના કર્મથી ભાગો નહીં, રાઈટ? અને બીજી વાત, તારા દાદા, તારા ગુરુ, તારા ભાઈઓ, તને બધાનો ગુમાવવાનો ડર છે, પણ એકચ્યુઅલી તો આપણે આ શરીર છીએ જ નહીં. નત્વેવાહમ જાતુ નાશમ નત્વમ નેમે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમ તપરમ. પહેલા રાજાઓ નતા એવું નતું,
હું નતો એવું નહોતું અને તું નતો એવું પણ નહોતું, અને ભવિષ્યમાં પણ આ રાજાઓ નહીં હોય, તું નહીં હોય, હું નહીં હોઉં, એવું રહેવાનું જ નથી. એટલે આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કીધો છે. હું તમને આનાથી એક સ્ટેપ જરા હવે ડીપ લઈ જવા માંગુ છું. આ જ જવાબમાં જે આપણે એકચ્યુઅલી ગઈકાલના અધ્યાયનો પોઈન્ટ નહોતો, એટલે આપણે એને ટચ નહોતો કર્યો. આજના અધ્યાયમાં ફર્ધર એ સમજવાનો આપણને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાન શું કહે છે અર્જુનને કે આ રાજાઓ પણ રહેવાના છે, તું પણ રહેવાનો છે અને હું પણ રહેવાનો છું. એટલે ધેટ મીન્સ કે ક્યારેય એવું નથી થતું કે આત્મા જે છે એ ભગવાનમાં ભળી જાય છે. એ જે વાત છે એ વાતને ભગવાન અહીંયા આગળ ઇનડાયરેક્ટલી ક્લિયર પણ કરે છે કે હંમેશા મનુષ્ય અથવા તો જે આત્મા જે છે, આત્મા અલગ જ રહેવાનું છે અને ભગવાન જે છે ભગવાન અલગ જ છે. ઓનલી થિંગ વોટ હેપન્સ કે એકચ્યુઅલી જ્યારે અહીંયા આગળથી આપણી અપગ્રેડેશન થઈ જાય તો આપણે બીજા હાયર લોકમાં કે અથવા તો ભગવાનના ધામમાં જઈ શકીએ છીએ, જ્યાં પરમેનન્ટલી ભગવાનની સેવા થઈ શકે છે અને એનો આનંદ બહુ જ અદ્ભુત હોય છે. પણ ઘણા બધા લોકો જેને ઇમ્પર્સનલિસ્ટ કહેવાય, અવ્યક્તિવાદીઓ કહેવાય, એ લોકોનું એવું માનવું હોય છે કે જેવી રીતે નદીનું પાણી દરિયામાં ભરે એટલે ખબર ના પડે કે કયું પાણી કયું છે, રાઈટ? બધું એક જ છે. એટલે મનુષ્યનો આત્મા જ્યારે બહુ જ અપગ્રેડ થઈને ભગવાનમાં એટલે બ્રહ્મમાં ભરી જાય તો પછી ખબર ના પડે કે ભગવાન અલગ છે કે આત્મા અલગ છે, બ્રહ્મ અલગ છે કે આત્મા અલગ છે. આનો બહુ સરસ જવાબ શિલા પ્રભુપાદ એમના લેક્ચર્સમાં અને એમની બુક્સમાં ઘણી વાર આપે છે. હું બુક્સનું વારે શું કામ રિફર કરું છું? તમને હું પ્રેરણા આપવા માંગુ છું કે પ્લીઝ લેટ અસ ગો બેક ટુ બુક્સ. આપણે જ્યારથી ભણી રહ્યા હોઈએ ત્યારથી બુક્સને છોડી દઈએ, રાઈટ? શું કામ છોડી દઈએ છીએ? કારણ કે કંટાળી જઈએ છીએ. આપણને એવા પેલા પુસ્તકીય કીડા બનાવી દેવામાં આવે કે એમ થાય કે અરે નહીં, હવે પુસ્તક ના જોઈએ, બહુ થયું. જ્યારે જેટલું ખાવા માટે અથવા કમાવા માટે જોઈતું હતું એટલું ભણી લીધું, રાઈટ? હવે આગળ તમે વાત ના કરશો પુસ્તકની. પણ એનું કારણ છે કે આપણને જે ભણાવવામાં આવ્યું હતું એ રસવાળું નહોતું, બરાબર? અને એ ખરેખર આત્માનું જે અદ્ભુત જ્ઞાન છે એ નહોતું. જો સાચી વસ્તુ પકડી હોય ને તો આપણને એ છોડવાની ઈચ્છા ના થાય. પણ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ભગવદ્ ગીતા વાંચવાનું તમે ચાલુ કરશો, અંદર પ્રભુપાદ બહુ જ સરસ રીતે સમજાવે છે. મારી બધાને વિનંતી છે કે પ્લીઝ બુક્સ વાંચવાનું ચાલુ કરો. એમાં પ્રભુપાદ સમજાવે છે કે એકચ્યુઅલી એવું નથી કે અંદર ભરી જવાથી બંને એક થઈ જાય છે. જેવી રીતે એનો આન્સર એવો છે, જેવી રીતે નદીની માછલી હોય એ દરિયામાં જાય તો એ દરિયામાં રહેવાની છે, રાઈટ? એટલે અંદર ભરી ગયા છતાં પણ એનું અલગ વ્યક્તિત્વ બનેલું છે. દરિયામાં અલગ અલગ મોટી શાર્ક છે, વ્હેલ છે, એવી મોટી માછલીઓ અને બીજી ઘણી બધી નાની માછલીઓ છે. સ્વતંત્ર અસ્તિત્વ છે ને એમનું, સ્વતંત્ર અસ્તિત્વ છે. એવી રીતે જ્યારે વ્યક્તિ આત્માનું જ્યારે અપગ્રેડેશન થાય છે ત્યારે એનું સ્વતંત્ર અસ્તિત્વ હંમેશા બનેલું રહે છે. ઇટ ઇઝ ઓલવેઝ ધેર. ભગવાન કહે છે કે નત્વે વાહમ જાતુનાસમ નત્વમ નેમે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યમાં. એટલે ક્યારેય ભવિષ્યમાં એવું નહીં હોય કે તું નહીં હોવ કે હું નહીં હોઉં કે આ રાજાઓ નહીં હોય. બધા જ જેટલા બી સોલ્સ છે they will be there eternally, બરાબર? એટલે એ વ્યાખ્યા જ ખોટી છે કે આપણે એમાં ભરી જઈએ. એટલે there is always independent existence of a soul and super soul. ભગવાનનું અને આપણું હંમેશા સ્વતંત્ર અસ્તિત્વ રહેવાનું છે. ઓકે, બીજું છે કે મને આનંદ નથી, તો ભગવાને એનો એકદમ સકામ કર્મ રીતે ઉત્તર આપ્યો. આ પ્રશ્ન કેવો હતો કે વ્યવહારિક પ્રશ્ન હતો, બરાબર? કોઈ પણ કામ હોય, હું શું કામ કરું, મારું એમાં શું છે? એવું સ્વાભાવિક કોઈ પણ વ્યક્તિને થાય કે હું કંઈ પણ એન્ડેવર કરું, પ્રયાસ કરું તો કંઈક મળવું જોઈએ. ભગવાન કે કેમ ભાઈ આવી વાત કરે છે, નહીં મળે? અહીંયા રહીશ તો આખી પૃથ્વીનો સમ્રાટ બનીશ અને કદાચ જો હણાઈ જઈશ યુદ્ધમાં તો, કારણ કે આ કુરુક્ષેત્ર છે અને તું ધર્મનું યુદ્ધ લડી રહ્યો છે, તો તને સ્વર્ગનું રાજ્ય અથવા સ્વર્ગનો વાસ મળશે. તો એમાં પણ તારું કંઈ ગુમાવવાનું નથી. પછી અર્જુને કીધું કે મને તો બહુ બીક લાગે છે, આટલું બધા લોકોને મારવાથી એટલું પાપ થશે, અનંત સમય સુધી હું નર્કમાં રહીશ. ભગવાન કે ભાઈ તું જે કંઈ પણ કામ કર ને એ કામ જો લાઈક મારા માટે કરીશ ને તો એનાથી તને પાપ લાગશે નહીં. ઉલટું જો તું નહીં કરે ને તો આ બધા લોકો તને કાયર કહેશે, કાપુરુષ કહેશે, અને એવું કહેશે તો એના કારણે શું થશે કે તને પોતાને જીવવું બદતર લાગશે, રાઈટ? તું તો મહાન યોદ્ધા છો, તારું ખૂબ નામ છે, ને કાલે ઉઠીને એવું થાય કે બધા તારી નામોશી કરે તો તને કેટલું ખરાબ લાગશે. અને પછી ભગવાન જે છે
અને પછી અનિર્ણયતા કહે છે. અનિર્ણયતામાં ભગવાન પછી એને કહે છે કે દ્રઢ નિશ્ચય સાથે તું જે ભગવાનની સેવા છે એમાં લાગી પડ ભાઈ, જે મારો આદેશ છે એને તું આદેશ સમજીને કર, તો તારો આ અનિર્ણયતા જે છે અથવા તો મેન્ટલ હેઝીનેસ છે બધી ક્યાંય ગાયબ થઈ જશે, ખબર પડશે નહીં. અને પછી ભગવાન 54 થી 72 શ્લોકમાં સ્થિત ધીર મુનિનું વર્ણન કરે છે. અને પછી વંશના વિનાશ એટલે વર્ણસંકરતાને રોકવા માટે આદર્શ બનવાની વાત હવે જે છે ભગવાન 3જા અધ્યાયમાં કરશે. તો બીજો એક ટોપિક આપણે ગઈકાલે ડિસ્કસ કર્યો હતો, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનેતિ શબ્દતે. તો એનો એક દાખલા સાથે આપણે સરખાયો હતો બી ખરા. ઘણા બધા મેસેજીસ આવી રહ્યા છે. પાર્થજી, આઈ થિંક 19-20 મેસેજીસ મને દેખાય છે. પ્લીઝ યુ ડુ ટેકલ. ઓકે, બોક્સ ખોલતો નથી, પણ જેને બી ક્યાંય જરૂર હોય કોઈ ઇન્ફોર્મેશન નહીં આપતા રહેજો. તો યસ, હરે કૃષ્ણ. સો પહેલું આપણે સૂર્યનો પ્રકાશ. સૂર્યનો પ્રકાશ એટલે ભગવાનના શરીરનું દૈદીપ્યમાન તેજ, બોડીલી એફલ્જન્સ ઓફ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. બરાબર, દૈદીપ્યમાન તેજ, એને બ્રહ્મ કહેવાય. એટલે લોકોને બ્રહ્મ બહુ ગમે છે, રાઈટ, શબ્દ. પણ ઘણી જગ્યાએ વેદોમાં બ્રહ્મ શબ્દનો ઉપયોગ આત્મા માટે પણ કરે છે, ન કેવળ ભગવાન માટે. પણ આપણે જે સમજાવવાનું છે મેઇનલી ભગવાનને સમજવાના 3 તબક્કા. તો પહેલો તબક્કો છે બ્રહ્મ. ઇટ ઇઝ બોડીલી એફલ્જન્સ ઓફ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. શરીરનું તેજ હોય ને, સૂર્યનો પ્રકાશ કેવો છે, રાઈટ, એવું એ બ્રહ્મ છે. પછી એક લોકલાઇઝ સ્વરૂપ છે કે જે ભગવાન જે છે આપણા બધાના હૃદયમાં પરમાત્મા તરીકે સ્થિત છે. એટલે એને દાખલા તરીકે સૂર્યની સપાટી તરીકે સરખાવી શકાય. પણ આપણે સૂર્યગ્રહમાં જઈએ ને, સૂર્યના જે અધિષ્ઠાતા હોય, કાલે વાત થઈ હતી, દરેકના ઘરમાં એક જેને કહેવાય મુખ્ય માણસ હોય. બરાબર, આપણા શહેર હોય તો શહેરમાં મેયર હોય, રાઈટ. આપણું જિલ્લો હોય તો જિલ્લાના પણ એક અધિષ્ઠાતા વ્યક્તિ હોય. રાજ્ય હોય તો રાજ્યના ચીફ મિનિસ્ટર હોય. દેશ હોય તો દેશના પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ હોય, રાઈટ. એવી રીતે દરેક, જો સૂર્યગ્રહને અહીંયા કલ્પના થાય છે તો સૂર્યનું તેજ, સૂર્યની સપાટી અને સૂર્યદેવ પોતે. અને એવી રીતે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એટલે આપણે વાત થઈ હતી કે બ્રહ્મમાં જે છે ખાલી શાશ્વતતાનો અનુભવ થાય, પરમાત્મામાં શાશ્વતતા અને જ્ઞાનનો અનુભવ થાય, અને જે ભગવાન છે એમાં શાશ્વતતા, જ્ઞાન અને આનંદ, એનો ત્રણેયનો અનુભવ થાય. બ્લિસ, રાઈટ, સચ્ચિત આનંદ, ત્રણેયનો અનુભવ થાય. એટલે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન આ બેસિક કોન્સેપ્ટ છે. આપણે ચોક્કસ સમજી લેવાનું, રાઈટ. ત્રણેયમાં શું ડિફરન્સ છે, એનાથી શું થાય તો ફર્ધર આગળ ભગવદ્ ગીતા સમજવામાં આપણને સરળતા રહે. ઓકે, હવે 3જો અધ્યાય કેમ ચાલુ થયો? બીજા અધ્યાયમાં બધા પ્રશ્નોના જવાબ આપી દીધા ભગવાને. એકેય પ્રશ્નોનો જવાબ બાકી છે નહીં. તોય શું કામ અહીંયા આગળ જેને કહેવાય ને કે આગળ પ્રશ્ન પર જવાબ ચાલે છે? એટલે બીજા અધ્યાયના 49મા શ્લોકમાં 49 verse ઓફ 2nd chapter, એમાં ભગવાન કહે છે દૂરેણ યવરમ કર્મ બુદ્ધિ યોગાદ ધનંજય બુદ્ધો શરણમન વિચ્છ કૃપણા ફલ હેતવ. એટલે ભગવાન કહે છે કે હે ધનંજય, તું આ બધા જે ન કરવાના કામ છે એને દૂર રાખ, બરાબર. અને જે બુદ્ધિ વાળું કામ જે છે એ કામ તું કર, કે જેથી કરીને તું આ બધા જે ખરાબ એના આઉટકમ છે, એના રિએક્શન છે, એનાથી બચી જાય. અર્જુનને પકડી લીધું. અર્જુનભાઈને તો મહામાયામાં નાખ્યા હતા ભગવાને, યોગ માયામાં નાખ્યા હતા, સોરી. તો અર્જુનજીને લડવું નહોતું એટલે એમને આ શબ્દ પકડી લીધો. તમે કીધું દૂરેણ યવરમ કર્મ, એટલે તમે એમ કીધું કે બુદ્ધિયોગ દ્વારા તમામ તૃણાસ્પદ પ્રવૃત્તિઓથી દૂર રહેવું. હવે તમે એવું કીધું બુદ્ધિ વાપર, આવા ખરાબ કર્મો ના કર. તો તમે મને હવે અત્યારે શું કહો છો? તમે મને એવું કહો છો કે બુદ્ધિનો ઉપયોગ કર અને લડવાનું વિનંતી કરો છો. આવું બંને અલગ અલગ વિરોધાભાસી વાત ના કરશો. કાં તમે એકવાર એમ કહો કે બુદ્ધિનો ઉપયોગ કર, જ્ઞાનનો ઉપયોગ કર, અને બીજી કાં તો પછી તમે મને એમ કહો કે જ્ઞાન બુદ્ધિ બાજુમાં મૂક અને અહીંયા તીર કામ તો ઉઠાય ને પછી લડવા મૂક. બેમાંથી એક વાત કરો, બરાબર. હવે અર્જુન જે છે એ આ રીતે ભગવાનને પૂછે છે કે તમે બુદ્ધિને શ્રેષ્ઠ માનો તો પછી આ ઘોર યુદ્ધમાં શું કામ પ્રેરો છો, રાઈટ. અને વાતે એની સાચી છે કે શું કરવું. અને પછી પાછો આગળ પણ કહે છે, જુઓ ફ્રેન્કનેસ છે સંબંધોમાં, જે એક ખુલાસ જેને કહેવાય ને કે એક નિખાલસતા હોય સંબંધોમાં, તો સંબંધની એટલી મજબૂતાઈ કહેવાય. જ્યારે ઘણીવાર સંબંધો એવા હોય કે એક વ્યક્તિ બીજા વ્યક્તિને અમુક લેવલથી આગળ કહી ન શકે, વન વે ટ્રાફિક ચાલતો હોય, રાઈટ, ઓનલી વન વે, તો એ મજબૂતાઈ ના કહેવાય સંબંધ. પણ કૃષ્ણ અને અર્જુનનો સંબંધ કેવો છે? એકદમ જેને કહેવાય કે
નિખાલસતાપૂર્વક પોતાના જે મનના ભાવ છે અર્જુન રજૂ કરી શકે છે. શું કહે છે કે તમે જે આ ડબલ મિનિંગ વાળા વાક્યો કહો છો એનાથી મને જજમેન્ટ નથી આવતું, દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તો કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક કહો. તદ એકમ વદ એટલે કયો, અને તદ એકમ એટલે એક જ વાત કહો મને. કેવી કહો? નિશ્ચિત કહો, બરાબર. અને યેન શ્રેયો અહમ આપનુયામ. ગઈકાલે આપણે શ્રેય અને પ્રેયની વાત થઈ હતી, રાઈટ? શ્રેય અને પ્રેયનો શું મિનિંગ છે? કેન સમબડી રેઝ? જે પહેલો હાથ રેઝ કરે એ વ્યક્તિ જવાબ આપે. યસ, બોલો પરેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હા, લોંગ ટર્મ શોર્ટ ટર્મ. લોંગ ટર્મ શોર્ટ ટર્મ એક એનું મિનિંગ છે. યસ, થેન્ક યુ પ્રભુ. સો યુ આર રાઈટ. લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ. અને શ્રેય બીજું એ કે શોર્ટ ટર્મ વાળું બી કેવું કે નુકસાન કરી શકે, જ્યારે લોંગ ટર્મ વાળું તો એવું કે કલ્યાણકારી, એ એટર્નલી લાંબા ટાઈમ સુધી અથવા તો સનાતન સમય સુધી રહે. જ્યારે પ્રેય જે છે એ શોર્ટ ટર્મમાં પૂરું થઈ જાય અને આપણને પછી તકલીફો ચાલુ થાય, રાઈટ? તો ફરીથી અર્જુન કહે છે, બીજા અધ્યાયના 7મા શ્લોકમાં પણ અર્જુને કીધું હતું કે મારું શ્રેય હોય એ કહો, રાઈટ? કયો શ્લોક હતો એ? ચાલો, કોણ બોલી જશે એ શ્લોક? 1 2 3 4 5. જયશ્રી માતાજી છે અને દીપ્તિ માતાજી છે, બેમાંથી કોઈ હોય તો બોલી શકે. મોઢે ફટાક દઈને બોલી શકશે. બહુ જ આપણો અદ્ભુત શ્લોક, મહત્વનો શ્લોક હતો એ. હરે કૃષ્ણ પ્રભુજી. કાર્પણ્ય દોષો પ્રહતસ્ત્ર ભાવ આપણને નથી આવડતો. પૃચ્છામી. પ્રભુજી કાર્પણ્ય દોષો વાળો કહો છો? હા, 1 મિનિટ એમને ટ્રાય કરવા દો ને માતાજી. બોલો નીતિ માતાજી. કાર્પણ્ય દોષો કાર્પણ્ય દોષો પ્રહતસ્ત્ર ભાવ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેય શાંતિતમ. બોલો હવે જયશ્રી માતાજી. યશ્રેયસ્યામ નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હંસાદિત્વામ પ્રપંચ. થેન્ક યુ. તમને બધાને એસાઇનમેન્ટ આપેલું છે ને એટલા માટે ખાસ પૂછ્યું છે, યાદ રાખવાનું. સો ઇટ્સ અ ગુડ એટેમ્પ્ટ માતાજી. અડધો યાદ રહી ગયો છે નીતિ માતાજી તમને. જસ્ટ પ્રેક્ટિસ મોર. ઇટ વિલ બી હાર્ડલી ટેકિંગ maybe half an hour to remember. Okay. Thank you પ્રભુ. હરે કૃષ્ણ. Thank you. હરે કૃષ્ણ. થેન્ક યુ જયશ્રી માતાજી. મેં તમને પહેલા યાદ કર્યા હતા. ઇટ્સ ઓલ રાઈટ, નો પ્રોબ્લેમ. તમને આવડે છે મને ખબર છે. સો એ વખતે પણ અર્જુને શ્રેય યાદ કર્યું અને અહીંયા પણ શ્રેય યાદ કર્યું. તો જીવનમાં પ્રશ્ન શું પૂછવો, વરદાન શું માગવું ભગવાન પાસે અથવા તો બીજા કોઈની પણ પાસે, એ અર્જુન પાસેથી આપણે બધાએ શીખવાનું છે. કેવું માગવાનું? શ્રેય હોય એવું માગવાનું. શ્રેય એટલે કેવું કે એક તો લોંગ ટર્મ, મતલબ એનો જે બેનિફિટ છે એ આપણને લોંગ ટર્મ બેનિફિટ રહે અને શાશ્વત રહે આપણી પાસે, રાઈટ? આપણે કંઈક એવું માગીએ કે શોર્ટ ટર્મ બેનિફિટ, લાઈક નાના છોકરાનું આપણે ઉદાહરણ આપ્યું હતું કે આઈસ્ક્રીમ ને ચોકલેટ બહુ ભાવે અને ઇમિડિયેટલી તો બહુ ટેસ્ટ લાગે, હા બહુ આનંદ થાય, અને પછી તરત જ એને તબિયત બગડે, રાઈટ? સો એ જે ટાઈપનું આપણે પ્રેય વસ્તુ છે એનાથી બને એટલો દૂર રહેવું જોઈએ. અર્જુને ફરીથી પૂછ્યું છે મારું શ્રેય શેમાં છે એ કહો, રાઈટ? અને પછી ભગવાને જેવી રીતે અહીંયા આગળ બતાવ્યું કે 11 થી 30મા શ્લોકમાં કે આપણે શરીર નથી આત્મા છીએ, અને પછી 38 થી 53માં પાછું ભગવાને સ્થિત પ્રજ્ઞતા અને એનું મતલબ અને મહત્વ સમજાવ્યું. અર્જુન કે બે અલગ અલગ વસ્તુ છે ભગવાન, જરા મને કરેક્ટ રીતે કહો. એટલે ભગવાન કહે છે, હવે જવાબ આપે છે કે આપણે દૂર જતા રહીએ ક્યાંય તો એનાથી આપણી જે પ્રતિક્રિયા છે એનાથી મુક્તિ મેળવી શકાય નહીં, અને ત્યાગ દ્વારા પણ સંપૂર્ણતા પ્રાપ્ત થઈ શકતી નથી. વ્યક્તિ ગમે તેવી જગ્યાએ જાય એનું મન સાથે લઈને જાય છે, રાઈટ? એના વિચારો સાથે લઈને જાય છે. ઘણી વાર આપણને લાગે કે અમુક વ્યક્તિ જે છે એ બધું છોડીને જતો રહ્યો, પણ એ છોડીને જાય તો પણ એનું જે કોન્શિયસનેસ, એની જે ચેતના હોય એની સાથે હોય, તો પછી એ જે છે મિથ્યાચાર કરે. અહીંયા ભગવાન હવે મિથ્યાચારનો, આપણે અહીંયા આપણો સમાજ છે એ ઘણો બધો હિપોક્રેટિક સમાજ છે, રાઈટ? એટલે આપણે ઘણા બધા એવા વસ્તુમાં માનીએ છીએ કે દેખાવ જે છે એ વસ્તુમાં આપણે માનવા વાળો સમાજ છે. હવે આ એક સાધુ છે, તમને દેખાય છે? સાધુ આમ દેખાવનો સાધુ છે. એમાં ઘણી બધી એવી વસ્તુઓ જે છે કે જે તમને સાધુના સાથે મેચ નથી થતી, રાઈટ? લેટ મી આસ્ક, તમારામાંથી કોઈ એક હાથ ઊંચો કરો અને કહો કે આમાં કઈ વસ્તુઓ જે છે એ મતતી નથી. હા, સચી માતાજી.
સચી માતા બોલો શું છે મોબાઈલ? હલો બોલો, બાકીનું બોલી જાઓ ફટાફટ. એક જ વ્યક્તિ સિગરેટ છે સિગરેટ છે હાથમાં. સિગરેટ અને મોબાઈલ. સિગરેટ અને મોબાઈલ છે. યસ. પછી બીજું કાંઈ દેખાય છે? હાથમાં કડલા છે. હાથમાં કડા છે. કડું. હલો બોલો બોલો. માળા છે પ્રભુ, માળા. હા માળા. ઓકે, મોતીઓની માળા પહેરી છે. યસ. વીટી છે વીટી પ્રભુ. હા વીંટી છે. વીંટી નથી દેખાતી, જુઓ. હા, સાલ છે સાલ. તાલ બી છે. રાધે રાધે પ્રભુ. હરે કૃષ્ણ. બહુ સરસ. રાધે રાધે પ્રભુ. હરે કૃષ્ણ. થેન્ક યુ. સો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા હરે કૃષ્ણ પ્રભુ, પ્રેમથી. થેન્ક યુ. ચાલો. ભાઈ સુરત થી મારા નાના હરે કૃષ્ણ. સાહેબ આપણે લિંક મોકલાવો છો. સાહેબ લિંક મોકલાવો છો. હવે અત્યારે ક્લાસ ચાલુ છે. એ સ્ટાર્ટ નો ટાઈમ છે. આપણે તમે છે ને ગ્રુપમાં મેસેજ લખી દો છે ને, એ જવાબ આપી દેશે. હો ઓકે, થેન્ક યુ. તો બેઝિકલી શું છે કે મિથ્યાચાર. પ્રભુ હરે કૃષ્ણ. રાધે કૃષ્ણ પ્રભુ. હા, હવે અત્યારે ક્લાસ ચાલુ છે. પ્લીઝ લેટ અસ કન્ટિન્યુ. સો હવે જે છે એ કર્મેન્દ્રિયાણી સંયમ્ય ય આસ્તિ મનસા સ્મરમ ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર ઉચ્યતે. એટલે ભગવાન જે કહે છે કે તું અર્જુન બધું છોડીને જતો રહીશ ને તો એ જંગલમાં તારું મન તારી સાથે આવશે અને પછી તું એવા કામ કરીશ કે જે મિથ્યાચાર કહેવાશે. હવે અહીંયા આગળથી આપણને બધાને જીવનમાં જ્યારે ખૂબ સંઘર્ષ આવતો હોય, રાઈટ, વિદ્યાર્થીઓ જે છે એમને પરીક્ષાનું જબરજસ્ત ટેન્શન, મા બાપોએ ટેન્શન ક્રિએટ કર્યું હોય, અથવા તો ઘણા બધા જે વાલીઓ હોય અથવા તો ગૃહસ્થો હોય એમને આર્થિક રીતે એટલી બધી ખેંચ હોય, ઘણા બધા પ્રસંગો સામાજિક કરવાના હોય અથવા તો છોકરા છોકરીઓને ભણાવવાના હોય તો આર્થિક રીતે ઘણી બધી ખેંચ હોય, અથવા તો કશું ના હોય તો ઘણા લોકોને પોતાના જે લોકો કુટુંબી લોકો હોય કે પોતાના મિત્રો હોય એના તરફથી જબરજસ્ત ટેન્શન હોય, કોઈને કોઈ અલગ અલગ પ્રકારનું. કશું ના હોય તો ઘણા લોકોને સાયકોલોજીકલ કોરોનાનું ટેન્શન, જાતના ટેન્શન થઈ જતા હોય છે, રાઈટ. અને એ વખતે બધા એવું વિચારે કે ચાલો બધું છોડીને જતા રહીએ. બે રીતે છોડી જવાય, રાઈટ. એક તો અર્જુન કહે છે એમ ભાગી જવાનું, જંગલમાં જાઓ ને કે બુદ્ધિ યોગની રીતે ભગવાનનું કામ કરો અથવા તો ધ્યાન કરો, જે કરવું એ કરો, રાઈટ. બીજું એક છે કે જે લોકો અત્યારે સુસાઇડ કરે છે, રાઈટ. અને અર્જુન જે કહે છે ભાગી જવું એ પણ એક જેને કહેવાય સોશિયલ સુસાઇડ જ કહેવાય, રાઈટ. બધું છોડીને તમે જતા રહો. ભગવાન એ કહે છે કે તમે જાશો ને તો તમારી સાથે તમારી ચેતના આવશે. અર્જુનને કહે છે કે તું ક્ષત્રિય છો, તું ત્યાં આગળ જઈશ ને તું જોઈશ કે કોઈની ઉપર અન્યાય થતો હશે તો તું તરત લડવા જતો રહીશ. તને ટ્રેનિંગ ક્ષત્રિય તરીકે આપી છે, રાઈટ. એટલે તું કોઈનો અન્યાય નહીં જોઈ શકે. તું ત્યાં આગળ જોવે કે કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિ ઉપર અથવા તો પ્રાણીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે તો તું ધસી, રાઈટ, અને તું લડાઈ કરવા મળીશ ત્યાં આગળ. એટલે તારામાં જે નૈસર્ગિક રીતે ગુણો છે એને તું ક્યારેય દબાવી નહીં શકે. આ વ્યક્તિના વિશે ઘણા બધા લોકોએ કહી દીધું ફટાક દઈને. કેમ કહી દીધું? કારણ કે આપણને દેખાય છે કે બધું ત્યાગ કરી દીધું ને છતાંય હાથમાં મોબાઈલ છે, સિગરેટ છે, કડા પહેર્યા છે, રાઈટ. આટલું બધું જે છે એ ક્યારે હોય? એ પ્લીઝ અનમ્યુટ રાખો. અત્યારે આપણે બધા જ પ્રશ્નો જે છે એન્ડમાં લઈશું. ઓકે, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. ઓકે, સો एक मिनट. हरे कृष्णा. મેં રિમૂવ કરી દીધો છે પ્રભુ. હરે કૃષ્ણ. તો આપણે વેઇટિંગ રૂમ ઓન કર્યો છે. યુ કેન સી ઇન ધ વેઇટિંગ રૂમ. ઓકે, સો મિથ્યાચાર છે એનાથી ભગવાનને ખૂબ, જેને કહેવાય કે નફરત છે. મિથ્યાચાર જે છે ભગવાનને ગમતો નથી. બહુ જ એનું એક સરસ ઉદાહરણ છે આ. બહુ જ ધ્યાનથી સાંભળજો. અદ્ભુત જેને કહેવાય ને કે જીવનમાં પરિવર્તન આણતું આ જે છે એ ઉદાહરણ છે. ઓકે, સો આ ઉદાહરણમાં તમે અહીંયા જોઈ શકો છો કે એક સાધુ દેખાય છે, હવન કરી રહ્યો છે અને બાજુમાં એક હરણ છે, રાઈટ. આપણે દેખાઈ રહ્યું છે. એકચ્યુઅલી આ જે સાધુ છે બીજું કોઈ નહીં, એક આખી પૃથ્વીના સમ્રાટ ભરત રાજા,
ભરત મહારાજા જે છે એ છે. ભરત મહારાજા આખી પૃથ્વીના સમ્રાટ હતા અને એમની પાસે લખલૂટ સંપત્તિ, અને ખાલી સંપત્તિ નહીં, એમનું જ્ઞાન, એમનું અધ્યયન, એમના ગુણો, એ બધું એટલું જબરજસ્ત હતું, બહુ જ સરસ હતું કે એના કારણે થઈને એ ભરત મહારાજ જે છે એ આખા વિશ્વમાં પ્રખ્યાત હતા. એમના જે નાગરિકો હતા એમને એટલો પ્રેમ કરતા હતા, પ્રાણ પ્રેમ, એમ કે અમારા રાજા એટલે કેવા, કેટલું ધ્યાન રાખે છે અમારું. એટલા બધા એ પ્રજા કલ્યાણના કાર્યો કરે, ન કેવલ પ્રજા કલ્યાણના કાર્યો કરે, ડાયરેક્શન્સ એવી આપે, જીવન કેમ જીવવું જોઈએ, રાઈટ. એમને જોઈને અને એમને એવા નીતિ નિયમો બનાવેલા, the way he was ruling, like it is kind of રામ રાજ્ય, અને so strong, જેમ ગમે તેવા તત્વો હોય એની અગેન્સ્ટમાં આવી જ ન શકે, એટલા સરસ. અને એ વખતે તો કેવું હતું, વૈદિક સમય હતો, એટલે 25 વર્ષ સુધી ગુરુની પાસે બ્રહ્મચર્ય આશ્રમ તમારે, અને પછી ગૃહસ્થાશ્રમમાં આવે ને પછી અમે રાજા બન્યા હતા. એટલે પહેલા 25 વર્ષમાં જ એમને જીવન કેવી રીતે જીવવું ને ગુરુ શીખવાડી દે. વેદાંતનું જે પહેલું જ વેદાંત સૂત્ર છે શું છે? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. મનુષ્ય શરીર શેના માટે મળ્યું છે? બ્રહ્મ વિશે, ભગવાન વિશે જિજ્ઞાસા કરવા માટે બન્યું છે. હું કોણ છું, ભગવાન કોણ છે, મારો અને ભગવાન વચ્ચેનો શું સંબંધ છે, રાઈટ. આ સમજવા માટે આ જે છે આપણું જેને કહેવાય કે શરીર મળ્યું છે, રાઈટ. પ્રભુ તમે જોઈ લેજો. સો મનુષ્ય શરીર શેના માટે મળ્યું છે? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, એના માટે મળ્યું છે, રાઈટ. તો એ રાજાને ખબર હતી, એ 25 વર્ષ સુધી ત્યાં રહ્યા હતા. પહેલા જે આ બ્રહ્મચર્યાશ્રમ અને ગુરુને ત્યાં ભણવા જવાનો ઉદ્દેશ્ય શું હતો? પહેલા 25 વર્ષ જ્યારે વ્યક્તિ વનમાં રહે ત્યારે એને વનમાં રહેવા સાથે કન્વિનિયન્સી આવી જાય, રાઈટ. એને ખબર પડે જીવનનો મતલબ. એ 25 વર્ષ એને શું કર્યું હોય? હંમેશા વેદો માટે અધ્યયન કરવાનો પ્રયત્ન કર્યો હોય. એને મનુષ્ય જીવનની જે મહત્વ છે કે કેવી રીતે મનુષ્ય જીવન પ્રાણીઓ કરતા, કેવી રીતે મનુષ્ય જીવન વનસ્પતિ કરતા, કેવી રીતે મનુષ્ય જીવન નિર્જીવ વસ્તુઓ કરતા વધારે કિંમતી છે, એને આમાં સમજાવી દેવામાં આવે. એટલે જ્યારે બાકીના 25 વર્ષ પૂરા થાય, એટલે 50 વર્ષનો થાય, ત્યારે એને રિયલાઇઝ થાય કે નાવ ઇટ ઇઝ ઓવર, નાવ હવે જીવનનો અંત આવી રહ્યો છે. હવે મારે જે છે કે શું કરવું જોઈએ? ભગવાન માટે કામ કરવું જોઈએ, જેથી મારું મૃત્યુ એવું થાય કે જેથી કરીને કદાચ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવું જ ના પડે, અને ઇન કેસ જો ફરીથી જન્મ થાય તો મારો બહુ સારો જન્મ થાય. એટલે ધેટ્સ હાઉ 50 વર્ષથી આખું રાજ્ય ના પાડતું હતું. એમની રાણીઓ, પુત્રો બધા જ એમને વિનવે છે, અને એમનું તો આખા પૃથ્વીના સમ્રાટ એટલે સો મચ ઓફ ઓપ્યુલન્સ, જેને કહેવાય ને ઐશ્વર્ય, બધું જ ઐશ્વર્ય એમની પાસે. તો એ માન્યા નહીં. એમને કીધું નહીં, જીવન શેના માટે છે? મનુષ્ય જીવન જે છે એ ભગવાનને જાણવા માટે છે. અને એમને છોડી દીધું, વનમાં જતા રહ્યા. એવા સમય ગયા કે કોઈ જોવે ને, કોઈને ખબર ના પડે. વનમાં જઈને જે કહેવાય કે યજ્ઞ, દાન, તપ, યજ્ઞ, તપ અને ધ્યાન ને એ બધું કરવા મળ્યા. અને એક દિવસ આવી રીતે યજ્ઞ કરતા હતા અને બાજુમાંથી એક અવાજ આવ્યો કોઈ પ્રાણીના જવાનો. એટલે એવો જબરદસ્ત અવાજ આવ્યો કે એમનું ધ્યાન ગયું એ બાજુ, અને એમને જોયું તો એક હરણી છે દોડતી જતી હતી, જાણે પાછળ કોઈ હિંસક પશુ પડ્યું હોય એવી રીતે. અને એને જોયું તો એ હરણી જે છે સગર્ભા હતી, અને બાજુમાં જ એક ઝરણું જ વહેતું હતું પાણીનું, અને હરણીને ઝરણું ક્રોસ કરવા માટે પોતાના શરીરની બધી તાકાત યુઝ કરીને હરણી જમ્પ લગાવે છે. અને જમ્પ લગાવીને સામે કિનારે આમ જસ્ટ ટચ થાય છે, અને ત્યાં ફસડાઈ પડે છે. કારણ કે બોડીનું એટલું એક્ઝર્શન થઈ ગયેલું ને, તો સ્ટ્રેસના કારણે ફસડાઈ પડે છે, અને ત્યાં જે મૃત્યુ પામે છે. મૃત્યુ પામતા પહેલા જે હરણી જે છે એનો પ્રસવ થાય છે, અને એક નાનું હરણનું બચ્ચું જે છે જન્મે છે. અને આ જે ભરત મહારાજ હોય છે એમને જિજ્ઞાસા થાય છે કે શું થયું પેલી હરણીનું જે અહીંયાથી દોડતી જતી હતી. એટલે એ પોતાના યજ્ઞનું થોડું ગમે તેમ કરીને સમાપન કરીને ત્યાં પહોંચ્યા, અને જોયું તો હરણી તો મરી ગઈ છે, પણ એનું બચ્ચું છે, અને પાણી એના ઉપરથી જઈ રહ્યું છે, અને બચ્ચું તરવળી રહ્યું છે. અને દયા આવી, સ્વાભાવિક છે, ભગવાનના ભક્ત છે, દયા આવે, આપણને પણ દયા આવે છે. તો એ બચ્ચાને લઈને આશ્રમમાં લઈ આવ્યા કે આ બચ્ચું બહાર રહેશે તો કોઈ પણ હિંસક પ્રાણી એને મારી નાખશે. તો એની જાળવણી કરે છે, એને બીજી બધી ખાવા પીવાની, દૂધની વ્યવસ્થા કરે છે એના માટે, અને બચ્ચાને જાળવે છે. ધીમે ધીમે બચ્ચું મોટું થાય છે, અને એમની ખૂબ કાળજી રાખે એ બચ્ચાની, જે ભરત મહારાજ છે એની. અને ધીમે ધીમે એટલી એમને આસક્તિ થઈ ગઈ, આખું જુઓ પૃથ્વીનું સામ્રાજ્ય છોડી દીધું, બરાબર, પોતાનું નગરજનોને છોડી દીધા,
પોતાની રાણીઓને, પોતાના પુત્રોને બધાને છોડી દીધા. આટલી બધી એમનામાં ડિસિઝન પાવર હતો. આપણાને મારી પાસે કરોડો રૂપિયા હોય અને મારે કંઈક આપવાનું હોય તો બી મને છૂટતું ના હોય, પણ ભરત મહારાજે તો આખું ઐશ્વર્ય બધું છોડી દીધું. બરાબર? એટલે હી વોઝ ક્વાઇટ સ્પિરિચ્યુઅલી વેરી વેરી અપલિફ્ટેડ સોલ. બરાબર? પણ મન ફસાયું હરણના બચ્ચામાં, અને પછી તો આખો દિવસ એમને હરણના બચ્ચાનું ધ્યાન, કે એને ખાધું કે નહીં, એને બરાબર રાત્રે ભાગી નથી જતું ને સુઈ જાય છે ને, અને બધી જ એની ધ્યાન રાખે. એટલે દિવસ એમનો આખો હરણમય થઈ ગયો. અને આમે સ્વાભાવિક છે, મોટું હરણ મોટું થાય, એ સિંહ હરણ હોય તો હી હરણ જોડે, અને હી હરણ હોય તો સિંહ હરણ જોડે. રાઈટ? એટલે એવી રીતે સ્વાભાવિક પોતપોતાના ગ્રુપમાં મળી જાય. અને એક દિવસે હરણ ગયું તો મોડી સાંજ સુધી પાછું ના આવ્યું. ભરત મહારાજને ખૂબ ચિંતા થઈ. શોધતા નીકળે છે અને એક પર્વતની ટોચ પર પહોંચે છે. ત્યાં એમનો પગ લપસી જાય છે અને પડે છે, અને એમનું મૃત્યુ થાય છે. મૃત્યુ વખતે એમને માત્ર ને માત્ર હરણ જ યાદ હોય છે, અને એના કારણે એમની જે ચેતના હોય, હરણમય ચેતના હોવાના કારણે એમનો બીજો જન્મ જે છે એ હરણ તરીકે થાય છે. અને તમે વિચારો કે આટલા બધા, જેને કહેવાય કે ઊંચા હાથમાં, એનો પણ આ જે છે એ આશય થાય છે. એટલે વનમાં જતા રહે, પણ આસક્તિ જો મનમાં હોય તો એ આસક્તિ ભલે ત્યાં આગળ મહેલમાંથી નીકળી તો હવે હરણમાં ફસાય, પણ આસક્તિ તો રહી. પણ છતાંય એ ભગવાનના ભક્ત હતા, અને ખૂબ એમને ભગવાનની ભક્તિ કરી હતી, એટલે ભગવાન એમને સ્મૃતિ આપે છે. રાઈટ? આપણે ગઈકાલે પણ વાત થઈ હતી, આત્મા જે છે એની સાથે પરમાત્મા હોય છે, એટલે એમને સ્મૃતિ મળે છે. એ સ્મૃતિના કારણે એમને યાદ રહે છે કે ગયા જન્મમાં હું કોણ હતો, અને હું શું કામ માટે હવે હરણ બન્યો છું. એટલે તીર્થ ક્ષેત્રમાં જાય છે, અને તીર્થ ક્ષેત્રમાં ભગવાનના ભક્તોનું જે ઉચ્છિષ્ટ પ્રસાદ હોય છે, જેને મહાપ્રસાદ કહેવાય એકચ્યુઅલી, ભગવાનને ધરાવેલો પ્રસાદ અને ભક્તોએ લીધેલો મહાપ્રસાદ, એ ખાઈને પોતાનું આયુષ્ય પાસ કરે છે. અને પછી નેક્સ્ટ જન્મમાં એમને જળ ભરત તરીકે જન્મ મળે છે. ત્યારે જળ એટલા માટે કહે છે, એમને બાળપણથી જ જ્ઞાન હોય છે કે એક જન્મ બગાડ્યો, હવે બીજો જન્મ નહીં બગાડ્યો. મોઢું જ નહીં ખોલું. એમને પ્રણ લીધું, જન્મથી લઈને મોટા થયા મોઢું જ ના ખોલે, એટલે બધા એમને જળ કહેતા હતા. અને પછી પ્રસંગ આવે છે ભાગવતમમાં કે રાજા એમને કહે છે કે ચાલ મારું પાલખી ઉચક. પાલખી ઉચકતા નીચે જયારે કીડીઓ ના મળે ને એટલા માટે પેલો ડાન્સ કરતા હોય ને એ રીતે પગ મૂકતા હોય છે. એના કારણે પાલખી ઊંચી થાય છે. રાજા એને ન કહેવાના વચન કહે છે, અને ત્યારે ભરત મહારાજ જે છે એ આત્માનું જ્ઞાન આપે છે. અદ્ભુત, લગભગ 5 જેટલા અધ્યાયોમાં ભાગવતમમાં સમજાયું છે. અદ્ભુત જ્ઞાન આપે છે. અને રાજા છે એમને વિનંતી કરે છે, અને એમને પછી જળ ભરતમાંથી એમને જે છે કે ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે. એટલે બેઝિકલી ઇન નટસેલ બધું છોડી દેશું તો આપણી ચેતના જવાની નથી. એટલે જ્યારે પણ કંઈ જીવનમાં ઈચ્છા થાય કે બધું છોડી દઉં, રાઈટ? કાં તો છોડીને જંગલમાં જતા રહીએ, કાં તો છોડીને ઉપર જતા રહીએ. ના, એ વસ્તુ જે છે એનાથી મુક્તિ થવાની જ નથી. અહીંયાથી છૂટશું, બીજે ક્યાંક ફસાશું. રાઈટ? એટલા માટે નેવર વી શુડ થિંક ધેટ. ભગવાને અહીંયા ના પાડી છે, અને મિથ્યાચાર કહેવાશે એવું કીધું છે. આપણી જવાબદારીઓમાંથી કદી ભાગવું નહીં. ભગવાને અર્જુનને પહેલા સ્ટ્રેટ ફોરવર્ડ આન્સરમાં કહી દીધું, મિથ્યાચાર સ ઉચ્યતે. બહુ સરસ રીતે. ઓકે, આગળ ભગવાન કહે છે કે યસ્ત્રિન્દ્રિયાણિ મનસા નિયમ્યારભતે અર્જુન કર્મેન્દ્રિય કર્મયોગ મસક્ત સ વિશિષ્યતે. જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રણ કરવાનો યત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે તો ઘણો ચરિયાતો છે. અહીંયા આગળ ફોટો છે, જે ફોટો છે જગન્નાથપુરીનો ફોટો છે. જગન્નાથપુરીમાં જ્યારે જગન્નાથજીની યાત્રા નીકળે ત્યારે રાજા જે હોય છે પોતે ઝાડુ વાળતા હતા. રાજાનું નામ શું હતું? લલિત કુમાર વેદ પ્રભુ, આ રાજાનું નામ શું હતું? હરે કૃષ્ણ. પ્રતાપરુદ્રદેવ. સરસ, થેન્ક યુ વેરી મચ. સો યસ, પ્રતાપરુદ્ર. પ્રતાપરુદ્ર રાજા પોતે ઝાડુ વાળતા, અને ખાલી દેખાવ માટે નહીં, પોતાના જેને કહેવાય ને કે વિનમ્રતા અને ભગવાન સાથેના એમના ગાઢ સ્નેહના કારણે આજે પણ પ્રભુપાદે બધા નગરોમાં નગર યાત્રા ચાલુ કરી છે. રાઈટ? રથયાત્રા. ત્યારે પણ એ નગરના જે મુખ્ય વ્યક્તિ હોય એને બોલાવવામાં આવે. લાઈક મેયર હોય તો મેયર આવે, MLA આવે, આવીને પ્રતિકાત્મક રૂપે, એ લોકો તો એકચ્યુઅલ તો શું ઝાડુ વાળવાના, પણ એટલીસ્ટ જેને કહેવાય વિનમ્રતા ભગવાન માટે બતાવવા માટે સરસ ઝાડુ વાળે. અત્યારે પણ પ્રતાપરુદ્રના જે વંશજ છે, તમે લોકો ક્યારે રથયાત્રામાં જાઓ અથવા તો ના જાઓ તો ઘરે બેસીને ઓડિયા ટીવી પર આખી અને એડવર્ટાઇઝમેન્ટ વગરની યાત્રા,
વાડિયા ટીવી પર આવે, રાઈટ? તો એ જુઓ તો સોનાની પ્રતાપરુદ્રના વંશજ જે છે એ ઝાડુ બાંધતા દેખાય તમને, રાઈટ? તો ભગવાન કહે છે કે આ રીતે ભલે આપણે એ રાજા હતા, બરાબર, પણ એમને ખૂબ ભાવ હતો ભગવાન માટે. હરે કૃષ્ણ. પ્લીઝ અનમ્યુટ. તો એવી રીતે આપણે જે કંઈ પણ પરિસ્થિતિમાં હોઈએ એ પરિસ્થિતિમાં સમોણા ધર્મે ભગવાન સાથે ભગવાનનું કાર્ય કરવાનો પ્રયત્ન કરીએ તો ભગવાન કહે છે એ ઘણું ચડિયાતું છે કમ્પેર ટુ બધું છોડીને ખાલી એમ કે હું બધું આ બધું ન કરું, બરાબર? એ યોગ્ય નથી. નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો ય કર્મણ શરીર યાત્રાપી ચ તેન પ્રસિદ્ધયેદ કર્મણ. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્તવ્ય કર્મ નહીં કરવા કરતા કરવું બહુ સારું છે. ભગવાન કહે છે કે એક પેલું વ્યાખ્યા છે ને કે સિંહના પણ મોઢામાં એનો જે શિકાર હોય એમને એમ નથી જતી રહેતો, રાઈટ? સિંહે પણ મહેનત કરવી પડે છે, જંગલનો રાજા છે છતાં એને દોડવું પડે છે, છતાં એને જેને કહેવાય ને કે જબરજસ્ત મહેનત કરીને જ એને શિકાર મળે છે. એટલે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશન્તે મુખે મૃગા. થેન્ક યુ પ્રભુ. સો ભગવાન અહીંયા કહે છે શરીરનો નિર્વાહ પણ કેવી રીતે થાય, રાઈટ? તો એટલા માટે કર્મ કરવું બહુ જરૂરી છે. અહીંયા ફોટો લગાવ્યો છે, તમને એમ થાય કે આ કર્મ કરવું ને આ ફોટામાં વળી શું લેવા દેવા છે, રાઈટ? પરેશ શાહ પ્રભુ, ખબર છે આ ફોટાના કોણ છે અને શા માટે આપણે આ ફોટો અહીંયા મૂક્યો છે? હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુ નામ તો મને અત્યારે એટલું બધું ખ્યાલ નથી, પણ એ મેજિસ્ટ્રેટ હતા વેસ્ટ બંગાળના. થેન્ક યુ પ્રભુ. યસ, મનીષા માતાજી બોલો ને. હા, ભક્તિ વિનોદ ઠાકુર પ્રભુ. હા, થેન્ક યુ, બહુ સરસ, થેન્ક યુ વેરી મચ. સો હા, આજે ઇસ્કોનના જે આચાર્યગણ છે એમાંના એક છે ભક્તિ વિનોદ ઠાકુર. ભક્તિ વિનોદ ઠાકુર જ્યારે કૃષ્ણ ભગવાન આવ્યા ને ત્યારે ભગવાનની જે લીલા છે એમાં એક કમલ મંજરી તરીકે રાધાજીના સહાયક છે, રાઈટ? રાધાજીના સખી છે. અને ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યારે એમને ભક્તિ વિનોદ ઠાકુર તરીકે જન્મ લીધો. અને શું કામ કર્યું એમને તમે વિચારો. આપણે બધાને ઘણું બધું ધંધા વ્યવસાય કરવા પડે છે, નોકરી કરવી પડે છે. એમને ઈ વોઝ સો એક્ઝોલ્ટેડ સોલ, અને એટલા બધા જ્ઞાની અને એટલા બધા પ્રખર તર્કશાસ્ત્રી જે કોઈ હતા. અંગ્રેજોએ એમને વિનંતી કરીને એમને મેજિસ્ટ્રેટ બનાવ્યા. એ વખતે તમને ખ્યાલ છે આપણા જેટલા પણ બધા નેતાઓ હતા ફોરેન જઈને બેરિસ્ટર બનતા હતા. બેરિસ્ટર એટલે શું? વકાલત કરી શકે, બીકોઝ ઇટ વોઝ કન્સિડર વેરી હાઈ બિઝનેસ એટ ધેટ ટાઈમ. એટલે આપણે એ વખતે ખાલી વકીલાત કરવા માટે લોકો આટલી મહેનત કરતા હતા. તમે વિચારો કે ક્યાંય ગયા વગર અહીંયા ને અહીંયા અંગ્રેજોએ વિનંતી કરીને એમને મેજિસ્ટ્રેટ બનાવ્યા. એટલે કન્સિડર કરો કે શું વ્યક્તિત્વ છે એમનું. આખા બંગાળનું એમને જેને કહેવાય ને કે આખી ન્યાય વ્યવસ્થાનો કંટ્રોલ એમના હાથમાં મૂકેલો હતો. સો પાવરફુલ અ પર્સન, સો પાવરફુલ. એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ એમને કીધું કે હવે મારે જે છે ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ છે ત્યાં જ રહેવું છે, એટલે બધું છોડીને ત્યાં જતા રહ્યા. અંગ્રેજો પાછા ત્યાં આગળ આવે કે ના તમને, કારણ કે આ બધી મેટર કેવી છે, ઇટ્સ અ વેરી ઇટ રિક્વાયર્સ લોટ ઓફ ક્લેરિટી ઓફ માઇન્ડ, લોટ ઓફ થોટ પ્રોસેસ ક્લિયરન્સ. તો એ બધું એમનામાં બહુ જ હતું. તો એમને અમે માયાપુર યાત્રા ગયા ને ત્યારે અમે એમના ઓફિસમાં ગયા હતા. એ જેમની એમની ઓફિસ હતી ત્યાંથી અંગ્રેજોએ લગભગ 10 થી 15 કિલોમીટર દૂર જ્યાં આગળ ન્યાયાલય ત્યાં આગળ જવાનું હતું તો સ્પેશિયલી પાટા નાખીને ટ્રેન 4 બોગીની ટ્રેન બનાવી આપી હતી કે જેથી એ જઈ શકે ત્યાં આગળ. એટલે જસ્ટ ઇમેજિન. અને આ બધું કરતા કરતા પણ એ જે છે કૃષ્ણ ભાવનામૃતનું કાર્ય કરતા હતા. એટલે 6 કલાકે એમને આ ડ્યુટીમાં જવું પડતું હતું અને બાકીનો સમયમાં એ માત્ર 2 કલાક, જેવી રીતે પ્રભુપાદ 2 કલાક સૂતા હતા, એ પણ 2 જ કલાક સૂતા હતા. અને આખી રાત્રિ જે છે એ જેને કહેવાય કે સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવાનું વિજ્ઞાન, એની ઉપરના પુસ્તકો, એની ઉપરનું જ્ઞાન એ બધું લખવા માટે અને એનો પ્રસાર કરવા માટે ઉપયોગ કરતા હતા. અને એમને આપણને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આપ્યા કે જે એમના પુત્ર હતા અને આપણા જે શિલા પ્રભુપાદ છે એમના ગુરુ છે. એટલે એવી વ્યક્તિએ પણ કશું છોડ્યું નથી. એમને પોતાનું કર્તવ્ય આજીવન નિભાવ્યું છે. એટલે આપણા ખાતામાં જે કંઈ પણ કામ આવ્યું હોય, આપણને લાગે કે ગૃહિણીનું કામ છે, આપણને લાગે કે વ્યવસાય આપ્યો છે, આપણને લાગે કે કંઈક મને નોકરી આપી છે, કોઈ પણ લેવલનું કામ હોય છોડવાનું નથી. જેવી રીતે આવા બધા ઉચ્ચ આત્માઓ પણ પોતાનું કામ આજીવન એમને કામ કર્યું છે, એવી જ રીતે આપણે પણ કરવાનું છે, કારણ કે કૃષ્ણજીનો આદેશ છે, રાઈટ? હવે
આ જે કોન્સેપ્ટ છે એ ફર્ધર ગીતામાં બહુ જરૂરી છે. ભગવાન કર્મની વાતો કરે છે તો 4 પ્રકારના અલગ અલગ કર્મોની અહીંયા વાત છે. એક કર્મ એવું કે જેને કહેવાય કે જેને જે કરવાથી પુણ્ય કર્મ જેને કહી શકાય કે એનાથી આપણને સારા રિઝલ્ટ મળે. જાત જાતના પુણ્ય કર્મ આપણે બધાને ખબર છે, તો એવા કર્મોને આપણે કર્મ કહેવાય. બીજું છે કે વિકર્મ. વિકર્મ એટલે પાપ કર્મ અથવા તો નિયમોનો ભંગ, ભગવાનના જે નિયમો છે એવું જે કરીએ એ વિકર્મ કહેવાય. તો એના ફળ જે છે બહુ ખરાબ મળે. બરાબર. સારા કર્મ કર્મ, ખરાબ કર્મ વિકર્મ. રાઈટ. ત્રીજું છે નિષ્કામ કર્મ, એટલે કે કોઈ ઈચ્છા વગર જે કહેવાય કે એક ક્રિયાને અનાસક્ત ભાવથી કરવા. અને ચોથું છે જે આ ત્રણેય પ્રકારના કર્મોથી બેસ્ટ કે જે છે જે કંઈ પણ કર્મ કરીએ એ ભગવાન માટે કરીએ. રાઈટ. આપણને એમ થાય એવું કેવી રીતે થાય? સવારથી ઉઠીએ અને આપણે તો બિઝનેસ કરવા જવું હું અથવા તો હું જોબ કરવા જઉં તો હું પૈસા કમાઉં છું, એ ભગવાન માટે કેવી રીતે હોઈ શકે? અથવા તો ઘરમાં ગૃહિણી કે હું ઘરની સાફ સફાઈ કરું છું, હું ઘરનું ખાવાનું બનાવું છું, રાઈટ, એ ભગવાન માટે કેવી રીતે હોઈ શકે? બાળકો છે એવું કે અમે તો ભણવા જઈએ છીએ, કેટલું બધું ગોખવું પડે ને કેટલું લખાવે અને જાત જાતની કવિતાઓ તૈયાર કરાવે ને કેટલું કરાવે, એ ભગવાન માટે કેવી રીતે હોય? ના, આ બધાની કામ જે છે એઝ ઇટ ઇઝ રાખવાનું છે. એની પાછળનો જે મોટિવ છે, એની પાછળની જે ભાવના જે છે એ આપણે બદલવાની છે. દાખલા તરીકે બાળક ભણતો હોય તો એમ વિચારે કે આ ભણીને પછી હું જે રીતે પણ કાંઈ કામ કરીશ તો એ કામ ભગવાન માટે કરીશ. અને જેને કહે કે એનો ફ્યુચરિસ્ટિક એપ્રોચ. પછી ગૃહિણી હોય, ગૃહિણી સાફ સૂફ કરતી હોય તો એ વિચારે કે આ ઘરમાં ભગવાન રહે છે અને એમનું ધામ અથવા એમનું મંદિર તો ચોખ્ખું જ હોવું જોઈએ, એટલે એ સાફ સફાઈ કરે. ખાવાનું બનાવે તો એ વિચારે કે આ ભગવાનને ભોગ લગાવવા માટે બનાવું છું. વ્યક્તિ ધંધો વ્યવસાય નોકરી કરતી હોય તો એ કરતી વખતે પણ વિચારે કે આજે હું આમાંથી કમાઈશ, એમાંથી મારી જરૂર પૂરતું અને મારા ફ્યુચર માટે જે રાખવું પડે રાખીને એનો એક ભાગ છે એ હું ભગવાનના કામ માટે લગાવીશ. તો દેટ્સ હાઉ સમ ઓર અધર વે. રાઈટ. પછી દાખલા તરીકે બીજા પછી ધીમે ધીમે વધતા જાય. અહીંયા ઘણા બધા સ્વયંસેવકો છે. રાઈટ. તો એ પણ પોતાનું બધું કામ હોય બાજુમાં મૂકીને પણ સેવા આપે છે. રાઈટ. તો જે સેવા આપે છે એને શું કહી શકાય કે દેટ ઇઝ એમના માઇન્ડમાં હોય કે મારે સેવા કરવાની છે. તમે બધાને ક્લાસમાં આવવાનું હોય, યાદ હોય, દિવસમાં 3 વાર 4 વાર યાદ આવે. એ જ્યારે યાદ આવે ને એટલો સમય તમારો અકર્મમાં આવી જાય, કારણ કે સમ ઓર અધર વે વી આર કનેક્ટિંગ. રાઈટ. અથવા તો તમે કોઈ નિયમ લીધો હોય કે મારે એક માળા કરવાની છે અથવા તો મારે ભગવદ્ ગીતા વાંચવાની છે, તમે એ નક્કી કરો, અથવા એ વિશે સાંભળવાનું છે, તમે એ નક્કી કરો એટલે તમને યાદ આવે. યાદ આવે એટલે તમારું એટલું અકર્મ થતું જાય. તમે એ કરો ત્યારે પણ અકર્મ થાય, એ યાદ કરો ત્યારે પણ અકર્મ થાય. રાઈટ. સો ધીસ ઇઝ ધ પ્રોસેસ વી ઓલ શુડ ટ્રાય ટુ ફોલો. કર્મનો કાયદો શું છે કે જે કરો ને એ પાછું આવે છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, એક્શન એન્ડ રિએક્શન આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ. આઘાત અને પ્રતિઘાત સરખા અને એકબીજાની વિરુદ્ધ દિશામાં હોય છે. રાઈટ. તો સારા લોકો સાથે ખરાબ કેમ થાય જેમ આપણને લાગે? તો જે બાંબુ છે એની વાત તમને ખબર હશે. બાંબુ એટલે વાંસ. વાંસ જે છે આપણે લગ્ન પ્રસંગમાં મંડપ બાંધવા અથવા તો અધરવાઇઝ મંડપ બાંધવા કરીએ. એવું કે છે કે લગભગ એને વાયા પછી કેટલાય મહિનાઓ સુધી, લગભગ એવું કહેવાય કે વર્ષો સુધી એને કંઈ ખબર જ ના પડે કે કંઈ થાય છે. અને પછી સડનલી 6 વીકમાં એ 250 ફૂટ જેવું ઊંચું વધી જાય. એટલે એવી રીતે આપણા કર્મો જે છે એ અલગ અલગ અવસ્થામાં હોય છે. રાઈટ. એક જે અવસ્થા છે એકદમ જેને કહેવાય કે બીજ અવસ્થામાં છે, નાની બીજ તરીકે છે, એટલે એને ખીલું નથી. પછી બીજું એક કર્મ છે કૂંપળો ફાટી છે. ત્રીજું કર્મ છે કૂંપળો ફાટીને હવે વ્યવસ્થિત એમાંથી જે છે એનો ફળ મળતું થઈ ગયું છે. એટલે આ બધું જે છે ઘણીવાર આપણને લાગે ખરાબ વ્યક્તિ છે, ખૂબ આનંદ કરે છે, પણ ઇઝ જસ્ટ એના આપણે જે પોકેટમાં પૈસા હોય ખર્ચો કરી રહ્યા હોય એવી રીતે આપણું પુણ્ય કર્મ વપરાતું જતું હોય. રાઈટ. અને જે સારો માણસ હોય એને કંઈક ખરાબ થતું હોય, આપણને એવું લાગે ખરાબ થયું, પણ એવું હોઈ શકે કે એનો સૂડીનો ઘા ખાલી 100થી ટળી ગયો હોય. રાઈટ. એટલે એના પાપ કમ કરે છે. રાઈટ. અથવા તો પોતાના જે કંઈ પણ કર્મ હોય એ ભોગવે છે. ઘણા ઉચ્ચ લોકો હોય એને પુણ્ય પાપ કશું નથી હોતું, એ ખાલી બીજાના કર્મ લઈને એ ભોગવતા હોય છે. સો ધીસ ઓલ પાંડવો જે હતા એમના કોઈ પૂર્વ કર્મ નહોતા, પણ ભગવાનની કૃપાથી એમને અલગ અલગ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડ્યું. અને ઘણીવાર કૃપા એટલા માટે કે એ લોકો તો એવું કહે કે ભગવાન આ બધા અમને પ્રોબ્લેમ થયા ને તમે તમને યાદ કરી શક્યા. કુંતી માતાની પ્રાર્થના કરીને પ્રભુપાદે એક સરસ પુસ્તક બનાવ્યું છે. એમાં જે કુંતી માતાજી જે છે એ કુંતી માતાજી પ્રાર્થના કરે છે કે તમે હવે અમને છોડીને દ્વારિકા જાઓ છો તો શું કામ જાઓ છો? તમે ન જાઓ, કારણ કે
તમે જશો તો અમે તમને જોઈ નહીં શકીએ. આના કરતા તો પહેલા અમને જે પ્રોબ્લેમ્સ થયા એ સારું હતું જીવનમાં. પ્રોબ્લેમ્સ થયા તો અમે તમને યાદ કરી શકતા હતા. એટલે કુંતી માતાજી કેવા ભક્ત છે, એ ભગવાન પાસે પ્રાર્થના કરે છે ફરીથી બધા જ અમારા જે જીવનની તકલીફો હતી પાછી આપી દો અમને. કારણ કે અમારે આ બાર્ગેનિંગ નથી કરવું કે તકલીફો જતી રહીને હવે તમે જતા રહો, લાવો તકલીફો આપો અમને. આ ભક્ત કેવા હે, બહુ ઈચ્છે છે, બરાબર, એ આપણે વાત ના થાય. પણ એટલે જે છે આપણું જે કર્મ જે છે એ કર્મ આપણી પાછળ આવે છે. આવા બધા મહાન લોકોને કર્મ હોતા નથી. ઓકે, તો હવે ભગવાન જે છે આગળ કે છે યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકો એમ કર્મ બંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચાર. એટલે ભગવાન કહે છે કે બધા કર્મો આપણે યજ્ઞ સ્વરૂપે કરવા જોઈએ, નહીં તો જે કર્મ જે છે એ બંધન ઉત્પન્ન કરે છે. અને હે કુંતી પુત્ર, માટે આ બધા કર્મ જે છે એ તમે ભગવાનની પ્રસન્નતા માટે કરો. યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર. એટલે આપણને એમ થાય કે ભગવાન તો કહે છે યજ્ઞ કરો. હવે યજ્ઞ કરવા માટે શું જોઈએ? બહુ બધું આપણે જેને કહેવાય કે સામાન જોઈએ, રાઈટ? ઘી જોઈએ, શુદ્ધ ઘી. અત્યારે શુદ્ધ ઘી લેવા જાઓ તો 2000 રૂપિયા કિલો આવે, રાઈટ? સાદું આપણું એ નહીં, નોર્મલ પ્રોસેસ વાળું નહીં, જે ખરેખર રાઈટ પ્રોસેસ વાળું, રાઈટ? અને બીજું એના ઉપરાંત શુદ્ધ વ્યક્તિ જોઈએ શ્લોકો બોલવા માટે, રાઈટ? અને ઉચ્ચારણ શુદ્ધ હોવા જોઈએ, એની જગ્યા શુદ્ધ હોવી જોઈએ, કેટલું બધું. પણ અત્યારના જમાનામાં કળિયુગમાં આ બધું શક્ય નથી, રાઈટ? તો એના માટે શું કરવું જોઈએ? તો એક અહીંયા આગળ એક સરસ સમજ આપી છે, બહુ ધ્યાનથી જોઈ લેજો, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. સત્યયુગ જે છે, 4 યુગોની વાત થઈ છે આપણે, બરાબર? 4 યુગ જે છે એ 4 યુગ અહીંયા બતાવેલા છે. સત્યયુગ જે છે, સત્યયુગમાં મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષ હતું. 1 લાખ યર્સ એવરેજ લાઈફ, અથવા મેક્સિમમ લાઈફ, અથવા જે બી તમે કહેવાય, એ 1 લાખ વર્ષ હતી. આવા ઘણા બધા વાતો આવે છે. કરદમ મુનિ જે છે એ તપસ્યા કરવા જાય છે, ભાગવતમમાં કથા છે, અને 10,000 વર્ષ સુધી તપ કરે છે ભગવાનનું. અને ભગવાન આવીને એમને આશીર્વાદ આપે છે કે હું તમારા ઘરે પુત્ર તરીકે જન્મીશ, રાઈટ? દેવહૂતિના માતાના ખોળે એ કપિલ મુનિ તરીકે જન્મે છે. પછી ધ્રુવ મહારાજ છે, ધ્રુવ મહારાજને ભગવાન આશીર્વાદ આપે છે કે જાઓ તમે 36,000 વર્ષ સુધી તમારી અત્યારની જેટલી સશક્ત ઇન્દ્રિયો છે એટલી ઇન્દ્રિયો સાથે તમે રાજ્ય કરશો. ધ્રુવ મહારાજ કે પ્રભુ મારે હવે નથી જોઈતું. એ ગયા ત્યારે તો એમને શું હતું કે મારે મારા દાદા, એમના દાદા એટલે બ્રહ્માજીનું ટોપમોસ્ટ સત્ય લોક, એના કરતા પણ મારે મોટું લોક જોઈએ, એવી ભાવના સાથે ગયા હતા. પણ ભગવાનને જોયા કે હવે મારે કાંઈ નથી જોઈતું, તમારા દર્શન થયા. પણ ભગવાન તો કેવા અંતર્યામી છે, ના, ભલે તારી પહેલા જે ઈચ્છા હતી એ પણ પૂરી તો કરવાની છે. એટલે કે તારા માટે હું ધ્રુવ લોકની રચના કરીશ, વૈકુંઠના સમાન. તો એવી રીતે ધ્રુવ મહારાજ 36,000 વર્ષ સુધી રાજ્ય કરે છે. અનેક દાખલા છે, કારણ કે સત્યયુગ હતો. સત્યયુગમાં લાઈફ ઇઝ મોર, રાઈટ? આયુષ્ય લાંબુ છે. તો સત્યયુગમાં ધ્યાન વોઝ પોસિબલ, કે મેડિટેશન કેન બી ડન. કારણ કે એક તો લોકો બહુ પાયસ હોય, પવિત્ર હોય, વાતાવરણ આખું સુમેળ ભર્યું હોય, રાઈટ? કોઈ ખોટું કરતું ન હોય, હંમેશા બધાને ખબર હોય કે મનુષ્ય જીવન બહુ કિંમતી છે, એટલે ઇટ ઇઝ પોસિબલ. ત્રેતાયુગમાં એક મીંડું નીકળી ગયું, એટલે 10,000 વર્ષનું મેક્સિમમ અથવા એવરેજ આયુષ્ય થઈ ગયું. તો ત્રેતાયુગમાં જે છે એ બીજો એક રસ્તો છે, યજ્ઞનો રસ્તો છે, રાઈટ? પછી દ્વાપર યુગ આવ્યો. દ્વાપર યુગમાં અગેન એક મીંડું ઓછું થઈ ગયું, એટલે એવરેજ આયુષ્ય 1,000 વર્ષનું, રાઈટ? એવરેજ અથવા મેક્સિમમ જે કહેવાય. અને એ વખતે પછી જે અસરકારક પદ્ધતિ છે એ મૂર્તિ પૂજાની, ભગવાનના મોટા મોટા મંદિરો બનાવીને આર્ચા વિગ્રહની, જેને કહેવાય વિધિસરની પૂજા, એકદમ નીતિ નિયમ સાથેની, એને કહેવાય. પણ કલિયુગમાં બધું કશું શક્ય નથી, રાઈટ? હમણાં તો કોરોના આવ્યો તો બધું મંદિરો પણ બંધ થઈ ગયા. અને અધરવાઇઝ ઓલ્સો ઇટ ઇઝ નોટ બેસિકલી પોસિબલ. તો કલિયુગનું જે કાર્ય છે, કલિયુગમાં એક જ વસ્તુ છે, હરિનામનો જપ. અને ભગવાન આપણને આગળ પણ સમજાવશે 10મા અધ્યાયમાં, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. યજ્ઞોમાં હું જપ યજ્ઞ છું. ભગવાન પોતે આપણને આગળ કહેશે. અને આ વાતને ફેલાવવા માટે શ્રી કૃષ્ણજી પોતે 500 વર્ષ પહેલા કળિયુગમાં જે છે કલકત્તાની બાજુમાં નવદ્વીપ માયાપુર ધામ છે, એમાં જન્મ્યા અને હરે કૃષ્ણ મહામંત્રનું સંકીર્તન ફેલાવવા માટે આવ્યા. શ્રીમદ ભાગવતમમાં 11મા ખંડમાં 5મા અધ્યાયમાં 32મા શ્લોકમાં કહે છે, યજ્ઞ સંકીર્તને પ્રાય યજંતી સુમેધસા. યજ્ઞ સંકીર્તને એટલે સંકીર્તન છે, ભગવાનના નામનો જપ અથવા એનું કીર્તન જે છે એ યજ્ઞ છે. અને કોને ખબર પડશે આ વાત? યજંતી સુમેધસા. સુમેધસા, મેધા એટલે શું? બુદ્ધિ, ઇન્ટેલેક્ટ. એટલે હુ આર ઇન્ટેલેક્ચ્યુઅલ પીપલ, કે જે બુદ્ધિશાળી છે, એને જ આ ખબર પડે કે ભગવાનના નામનો જપ છે એ યજ્ઞ પોતે છે. એટલા માટે આ જે છે
આપણને યજ્ઞ કરવાનું ભગવાન કહે છે કે કર્મ કેવી રીતે કરવું, તો યજ્ઞ રીતે કરવું. તો યજ્ઞ એટલે શું? તો યજ્ઞ એટલે સંકીર્તન યજ્ઞ અથવા જપ યજ્ઞ. 10મા અધ્યાયના 25મા શ્લોકમાં યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ ભગવાન કહેશે આપણને. આપણે જોઈશું ત્યારે પણ ત્યાં પોન્ડર કરીશું આપણે કે ભગવાન પોતે ભાગવતમમાં બી કીધું, અહીંયા પણ કીધું છે જપ યજ્ઞનું. આપણે શું કામ હંમેશા તમને જપ કરવાનું કહીએ છીએ? આ જે છે ચૈતન્ય મહાપ્રભુનો ફોટો છે, એમની સાથે એ શ્રી કૃષ્ણ સ્વરૂપે, નિત્યાનંદજી બલરામ સ્વરૂપે, અદ્વૈત પ્રભુ એ સદાશિવ અને મહાવિષ્ણુનું કોમ્બિનેશન છે, ગદાધરજી છે એ રાધાજીનું સ્વરૂપ છે, અને નારદજી છે શ્રીવાસ સ્વરૂપે આવ્યા છે. અને આ જે જપ કરતા હોઈએ છીએ અમે, એ જપમાં જે સુમેરુનો મણકો હોય એની ઉપર આ મંત્ર લઈએ છીએ, કારણ કે આ 5 જે તત્વ છે એમનું નામ લેવાથી આપણને આ મંત્ર કરવામાં સરળતા રહે છે, અને એની રિલેટેડ જે કંઈ પણ આપણા કંઈક અપરાધ હોય તો એમાં ક્ષમા મળે છે. શ્રી કૃષ્ણ ચૈતન્ય, પછી પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત, શ્રી ગદાધર, શ્રી વાસાદી, ગૌર ભક્ત વૃંદ, અને પછી 108 મણકાને આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એમ કરતા કરતા આખી માળા ફેરવીએ ને 108 વખત થાય. પછી સુમેરુનું મણકો આવે એટલે ફેરવી નાખીએ અને ક્રોસ ના કરીએ. તો એ રીતે આપણે આ માળા કરતા હોઈએ છીએ. અને આ માળા કરવામાં પહેલી આંગળીનો ઉપયોગ નથી કરતા, એને દૂર રાખીએ છીએ, કારણ કે મોટે અહંકારની જે આંગળી છે એટલા માટે. બરાબર. તો જપ યજ્ઞ જે છે એ ભગવાન કેવું છે. પછી હવે નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે છે ભગવાન, બહુ જ સરસ. આ પણ ગઈકાલે થોડુંક ટચ કર્યું હતું આપણે. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષી પૂજ્યતે તે ત્વધમ પાપા યે પચંત્યાત્મ કારણ. એટલે યજ્ઞ કર્યા વગર જે લોકો કંઈ ખાય છે એ તો યે પચન પૂજ્યતે તે ત્વધમ પાપા. ભગવાન કે શું છે કે એ પાપ છે. જો આપણે જે કંઈ પણ બનાવીએ એ આપણે ખાલી આપણે જ ખાઈ લઈએ તો એને પાપ કહેવાય છે, કારણ કે ખાલી આપણે આપણી ઇન્દ્રિયોના માટે ખાઈએ છીએ. બરાબર. આપણે ભગવાનને ધરાયા વગર જે કંઈ પણ ખાઈએ, બરાબર, એ માત્ર પાપ કહેવાય. કારણ કે જુઓ, તમે અનાજ ઉગાડતા હોય એમાં પણ ઘણા જંતુઓનો નાશ થતો હોય. પછી એની અંદર દરેક વસ્તુની અંદર, પાણીની અંદર પણ કરોડો અબજો નાના બેક્ટેરિયા અથવા વાયરસીસ કંઈ પણ હોય જે આપણને દેખાતા નથી. જ્યારે આપણે વસ્તુને બોઇલ કરીએ, મને એવું લાગે કે હું તો શાકાહારી છું, ભાઈ મારાથી શું પાપ, હું તો બહુ સારો, હા હું તો માંસાહારી કરતા બહુ સારો. ઘણી વાર આપણને અભિમાન થઈ જાય છે, અમે બહુ સારા એમ. નો, નથિંગ. કારણ કે એમાં પણ પાપ છે. આપણે જ્યારે બનાવીએ છીએ, જ્યારે ગરમી ઉપર શેકીએ છીએ, ત્યારે ઘણા જીવોનો નાશ થાય છે એમાં, રાઈટ. એટલે નો એક્શન ઇઝ વિધાઉટ સિન. એટલે આપણે જો ભગવાનને ધરાઈએ ત્યારે એનું સ્પિરિચ્યુઅલાઇઝેશન થઈ જાય છે. આગળ અહીંયા આગળ સરસ આપણને સમજવા મળશે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવાનને જ્યારે ધરાઈએ, આપણને પ્રભુપાદને એક જણે પૂછ્યું કે તમે શું આ બધું વાતો કરો છો યાર, ભગવાન કદી દેખાયા છે? ચલો ભગવાને દેખાયા નથી, વાત અલગ છે. તમારી થાળીમાં કશું ઓછું થયું? તમે અંદર 5 પીસ કેરીના મૂક્યા હતા, એક કેરી ઓછી થઈ અને તમે વાત કરો છો કે ભગવાન જમી ગયા. એટલે પ્રભુપાદ હસતા હસતા કહે છે, ઓકે, should I believe you or I should believe Krishna? અચ્છા, કે કૃષ્ણને બિલીવ કરવાનું? કૃષ્ણએ ક્યાં કીધું છે? પ્રભુપાદે ખોલીને બતાવી દીધું ભગવદ્ ગીતામાં. આગળ આવશે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્તા પ્રયચ્છતિ. એટલે ભગવાન 4 વસ્તુ ગ્રહણ કરે છે, બહુ ક્લિયરલી અંદર લખેલું છે. એટલે કે આઈ વિલ બિલીવ કૃષ્ણ, આઈ કાન્ટ બિલીવ યુ. બીજો જવાબ આપ્યો પ્રભુપાદે કે ઓમ પૂર્ણમદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ભગવાન જ્યારે ખાય છે ને, આપણા જેવું નથી કે આપણે ખાઈએ એટલે એક રોટલી ખાઈએ તો 2 પડી હોય તો 1 ખાઈએ એટલે 1 ઓછી થઈ ગઈ. ભગવાન જ્યારે લે છે ત્યારે એમાંથી ઓછું થતું નથી. પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણમાંથી પૂર્ણ જાય છે છતાં પૂર્ણ બચે છે. આપણા જેવું નથી 1 - 1 = 0. 1 - 1 = 1. ઇટ ઇઝ પૂર્ણ, કમ્પ્લીટ જ રહે છે. બીજી વાત કે આપણે જે છે માત્ર હાથથી ખાઈ શકીએ અને મોંથી ખાઈ શકીએ, રાઈટ. ભગવાનની બધી ઇન્દ્રિયો બધું કામ કરે છે. ભગવાનની આંખથી ભગવાન જોવે ને આપણો ભોગ ધરાયેલો, એ આંખથી ખાઈ શકે છે, રાઈટ. ભગવાને જુઓ, બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા, લક્ષ્મીજી એમના ચરણ કમલમાં હતા, તો કોઈ પુરુષ જે છે એ પોતાના પત્ની વગર બાળકને પેદા કરી શકે? ના કરી શકે. ભગવાને પોતાની નાભીમાંથી કમળ કાઢ્યું છે અને એમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા છે, રાઈટ. એમની બધી ઇન્દ્રિયો બધું કરવા સક્ષમ છે. કાનથી જોઈ શકે છે, નાકથી નાકથી સાંભળી શકે છે, રાઈટ. એવી રીતે. એટલે ખાલી દ્રષ્ટિ એમની પડે ને એનાથી એ લઈ લે છે. એટલે વી મસ્ટ, બધાને વિનંતી છે કે કાંઈ નહીં, આપણા ઘરમાં દૂધ હોય, ગઈકાલે પણ વાત થઈ હતી, ઇવન તુલસી દળ હોય, ભગવાનને ખૂબ પ્રિય છે, રાઈટ. એક તુલસી દળ તો ચડાવી શકીએ, આપણે ફળ ચડાવી શકીએ, સૂકો મેવો ચડાવી શકીએ, કારણ કે ધેન વી આર સેવ ફ્રોમ ધીસ સિન. આ
પાપમાંથી આપણે બચી શકીએ છીએ. બધાને વિનંતી છે આ એક બે પ્રેક્ટિકલ જે આપણે વાત થઈ છે, એક આપણે હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ અને બીજું છે ભગવાનને કંઈક ધરાવવું જોઈએ રોજ છે. એક સંબંધ, છોકરો છોકરીનો સંબંધ બાંધતો હોય, છોકરો કેવું કરે, એને ફૂલ આપે, એને ગિફ્ટ આપે, એને જમવા લઈ જાય. ઇવન ઓફિસમાં પણ આપણે ક્લાયન્ટ હોય તો ક્લાયન્ટ સાથે આપણે એમને ડિનર પર લઈ જઈએ, ડિનર પર મોકળાશથી વાતો થાય તો નવા બિઝનેસની વાતો મળે. એવી રીતે જ્યારે ભગવાનને કંઈક જમાડીએ છીએ આપણો જૂનો સંબંધ તાજો થાય છે. રાઈટ, ભગવાનને કાંઈ જરૂર નથી, હી ઇઝ કમ્પ્લીટ ઇન હિઝ સેલ્ફ. રાઈટ, ગઈકાલે જ આપણે જોયું છે ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ દક્ષાવૃતેષુ સુરવીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ. લક્ષ્મી સહસ્ત્ર શત, સહસ્ત્ર અને સત એટલે હજારો અને સો એટલે કેટલી લાખો લક્ષ્મીઓ એમની સેવામાં છે. હી ડઝન્ટ નીડ એનીથિંગ, કાંઈ નથી જોઈતું એને આપણી પાસેથી, પણ આપણે આપીશું તો આપણું જે છે એમાં પ્રગતિ છે. રાઈટ, તો એ કરવાનું છે. હવે ભગવાન જે છે અહીંયા આગળ સર્કલ બતાવે છે કે અન્નાત ભવંતી ભૂતાની, એટલે જે ભગવાન જે છે એમની પાસે વેદોનું જ્ઞાન આવ્યું. હરે કૃષ્ણ. વેદોના જ્ઞાનમાંથી આપણને શું કરવું એ ખબર પડે. એ કર્યા પછી જ્યારે આપણે કંઈક કાર્ય કરીએ, યજ્ઞ કરીએ તો એ યજ્ઞથી વરસાદ થાય, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય અને અન્ન છે ફરીથી આપણે ભોજન બનાવીએ અને ભગવાનને અર્પણ કરીએ ને ત્યારે આ સર્કલ પૂરું થાય. નહીં તો આ જે યજ્ઞનું ચક્ર, ત્યાગનું ચક્ર જે કહે છે એ પૂરું થતું નથી. એટલે આપણે કરવું જોઈએ. ભગવાન કહે છે કે ફલમાં આસક્તિ રાખ્યા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. અનાસક્ત રહીને કર્મ કરવાથી પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. પરમ આપનોતિ પુરુષ. ભગવાનને પુરુષ કહેવામાં આવ્યા છે. વેદોમાં બધે જ ભગવાનનું વર્ણન પુરુષ તરીકે થયું છે. એનો મતલબ એ નહીં કે આપણે દેવી હોય, માતાજી હોય, અંબા માતાજી હોય, એમને આપણે રિસ્પેક્ટ નથી કરતા, ખૂબ પ્રણામ કરવાના, એમને આદરપૂર્વક એમનું નામ, કારણ કે આ મટીરિયલ વર્લ્ડ જે છે ને, ભૌતિક જગત, એના અધિષ્ઠાત્રી દુર્ગા દેવી છે. રાઈટ, એટલે સી ઇઝ ધ જેલર હોય ને, જેવી રીતે ઇમ્પ્રિઝન જે હોય, પ્રિઝનમેન્ટ એના જે મુખ્ય એવી રીતે એ છે. પણ ભગવાન જે છે દરેક જગ્યાએ એમને પુરુષ તરીકે વર્ણવ્યા છે. એટલે વૃંદાવનમાં મીરાબાઈ છે, એક મોટા સંતને મળવા જાય છે. સંત એવું લખીને આપી દે છે કે હું સ્ત્રીઓને મળતો નથી. એટલે મીરાબાઈ એક જ વાક્યમાં જવાબ લખે છે ને સંત દોડતા આવે છે. મીરાબાઈ લખે છે કે હું આ સૃષ્ટિમાં કૃષ્ણ સિવાય બીજા કોઈને પુરુષ જાણતી નથી. રાઈટ, એટલે હી ઇઝ ધ અલ્ટિમેટ. પુરુષ કોણ હોય છે? હી ઇઝ ધ અલ્ટિમેટ એન્જોયર. ઘરમાં પુરુષ હોય તો શું હોય કે ભાઈ હી ઇઝ ધ, એને ભાવ એવું બનતું હોય અથવા તો એની એ ડિસિઝન લેતો હોય. એવી રીતે પુરુષ જે છે એ અલ્ટિમેટ પુરુષ કોણ છે? એ ભગવાન છે. રાઈટ, તો એ પુરુષની પ્રાપ્તિ થાય જો આપણે ભગવાન માટે કર્મ કરીએ. હવે ભગવાન સમજાવે છે યદ્યદ આચરતી શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જના સ યદ પ્રમાણમ કુરુતે લોકસ્તદનુ વર્તતે. જો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. અર્જુનને કહે છે ભાઈ તું ભાગી જઈશ ને તો ભવિષ્યનો તું દાખલો બની જઈશ. લાખો કરોડો લોકો ભાગી જશે પોતાની કામમાંથી, જવાબદારીમાંથી હટીને. આજકાલના વિદ્યાર્થીઓ બધા એવું વિચારે કે ચાલો અર્જુન પણ ભાગી ગયો હતો તો આપણે પણ ભાગી જઈએ. રાઈટ, એટલે જે શ્રેષ્ઠ વ્યક્તિ, ઘરમાં જે મુખ્ય વ્યક્તિ હોય, સમજો એ વ્યક્તિનું જેવું આચરણ હોય એવું જ આચરણ ઘરના બધા સભ્યોનું બને. બહુ જ સ્વાભાવિક વાત છે. રાઈટ, એમાં કાંઈ ખોટી વાત છે નહીં. જેવી રીતે આપણા સમાજના કોઈ નેતા હોય એ વર્તતા હોય. હવે આપણા બધાના આઈડલ તો કોણ થઈ ગયા? ફિલ્મ સ્ટાર્સ. તો ફિલ્મ સ્ટાર્સ જેમ બિહેવ કરે એમ આખો સમાજ બિહેવ કરે. એટલે ધીમે ધીમે જે શ્રેષ્ઠ લોકો કરતા હોય એ બાકી બધાને કહેવું જ ના પડે. એ જોઈને કોપી કરીને, ઘરમાં નાનો છોકરો હોય તો એ ચાલવામાં, બોલવામાં હંમેશા પોતાના મા બાપની અથવા મોટાઓની કોપી કરતો હોય. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે બધાએ એ વિચારીને કાર્ય કરવાનું છે કે હું જે કાર્ય કરીશ એ જોઈને બીજા ઉપર શું અસર પડશે. રાઈટ, સો ભગવાન અર્જુનને કહે છે તું ભાગી જઈશ તો આવું થશે. બીજું કે આપણે બધા એવું માનતા હોઈએ કે હું જ બધું કરું છું, મારામાં બુદ્ધિ ખૂબ છે, જ્ઞાન ખૂબ છે, શક્તિ ખૂબ છે, એટલે હું કામ કરું છું ને એટલે મને પૈસા મળે છે, મને સમૃદ્ધિ મળે છે, મને કીર્તિ મળે છે. ના, આપણે પેલું એક સરસ ગુજરાતીનું ભજન છે, હરિહરવે હરવે હંકારે મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. એટલે આપણે એવું માનીએ કે હું એવું માનું છું મારાથી બધું થાય, પણ હું તો પેલા ગાડા નીચેના કૂતરા જેવો છું. રાઈટ, કૂતરાને એવું લાગે કે ગાડું હું જ ચલાવું છું. રાઈટ, એટલે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી ગ્રસિત થઈને એવું માને કે હું કામ કરું છું, પણ હકીકતમાં આપણને કઠપૂતળીની જેમ પ્રકૃતિના 3 ગુણો આપણે 14મા અધ્યાયમાં જોઈશું. ત્યાં સુધી થોડીક આ ગુણો વિશેની જિજ્ઞાસા છે ને એને પકડી રાખજો. બરાબર, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. જિજ્ઞાસા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મનમાં પ્રશ્નો આવે ને એને આપણે કેવી રીતે સોનું, ચાંદી કે હીરા કે કંઈક વસ્તુ, પૈસા સાચવતા હોય એવી રીતે સાચવવા. આવો પ્રશ્નો વારે વારે આવતા નથી. જેવા આવે ને લખી દેવા
બરાબર. તો આ 3 ગુણો જે છે એનાથી આપણે હંમેશા દોરિત હોઈએ છીએ, એટલે આપણે કશું કરતા નથી. અર્જુન કહે છે ભગવાન, અર્જુને કીધું ને જેવું કે તમે કઠપુતળી છો, ભગવાને કીધું ને એટલે અર્જુને પકડી લીધું. ભગવાન તમારી વાત 100% સાચી છે કે કંઈ ખરાબ નહીં કરવું હતું તોય કેમ ખરાબ કરવું પડે છે. વાર્ષ્ણેય એટલે વૃષ્ણિ વંશી, રાઈટ. આપણે અહીંયા આગળ ઘણી વાર આપણો મિત્ર હોય, પટેલ હોય, તો કેમ કે કેમ પટેલ બોલ, રાઈટ, એવી રીતે હે વૃષ્ણિ વંશી. હવે તો ગુરુ બનાયા છે એટલે માનથી બોલે ને હે વૃષ્ણિ વંશી, કે ન કરવું હોય તો મનુષ્ય ખરાબ કામ કેમ કરે છે. અને ભગવાન તરત જ પોઈન્ટ પકડીને એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઉપર કહી દે છે. શેના ઉપર? કામ ઉપર કહે છે કે કામ જે છે મનુષ્યનો બહુ મોટો શત્રુ છે. ભગવાન એવું કહે છે અને એને વર્ણન કરે છે કે કેવી રીતે કામ માણસને હેરાન કરે છે. તો માણસને અથવા તો આત્માને, કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ હોય ધૂળથી, અને જે બાળક અથવા ભ્રૂણ હોય ગર્ભાશયથી આવૃત હોય, એવી રીતે આ કામ વડે વિવિધ માત્રામાં જે છે એ વ્યક્તિ આવૃત રહે છે. આ 3 ઉપમાઓ આપી. જો ભગવાને દાખલા આપવાનું ચાલુ કર્યું. સીધું નથી કીધું કે કામ કેવો હોય, એને દાખલા આપ્યા છે. તો કેવી રીતે? પહેલો દાખલો આપ્યો કે અગ્નિ અને ધુમાડો. અગ્નિની ઉપર ધુમાડો હોય એટલે અંદરની ઝાળ દેખાય નહીં આપણને. તો આ દાખલો છે એ મનુષ્યને લાગે વળગે છે, કારણ કે થોડુંક જ હવા આવે ને તો જે ઉપરનો જે ધુમાડો હોય આડો અવળો થઈ જાય અને ભગવાન દેખાય. એટલે મનુષ્ય જીવનમાં ફૂલ ચાન્સીસ છે, અથવા તો એમ કહેવાય કે મેક્સિમમ પોસિબિલિટી છે કે આપણે આ ધુમાડાને હટાવીને અને આપણે જે છે આપણા મનુષ્ય જીવનનું જે ઉત્કર્ષ છે, ભગવાનને જાણવાનું, એમની સેવા કરવાનું એ કરી શકીએ. બીજું છે કે દર્પણ અને ધૂળ, તો એ પ્રાણીઓને લાગુ પડે છે, રાઈટ. એમાં થોડી મહેનતથી થઈ જાય. પણ ત્રીજું જે છે એ બહુ ડિફિકલ્ટ છે, રાઈટ. જ્યાં સુધી એના 9 મહિના પૂરા ના થાય બાળક છૂટી જ ના શકે. એટલે વનસ્પતિમાં પણ કામ હોય છે, પણ એ હલી નથી શકતું, રાઈટ. તો આ ત્રણમાં ખાલી પોસિબિલિટી, સૌથી વધારે પોસિબિલિટી મનુષ્ય જીવનમાં જ છે, રાઈટ. અને એ કેવી રીતે આપણે કરવાનું? તો ભગવાન કહે છે કે કામનો કંટ્રોલ ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ કામના નિવાસ સ્થાન છે. એટલે એ જીવાત્માના જ્ઞાનને ઢાંકી દે છે અને એને મોહિત કરે છે. બાળપણથી તમે જુઓ અત્યારે એટલા બધા ગુરુકુળ, રશિયામાં તો ગામે ગામ ગુરુકુળ છે, બરાબર. અને અમે માયાપુર ત્યાં ગયા હતા, અદ્ભુત ગુરુકુળ. ગુરુકુળના બાળકો આવીને અમને એક દિવસ સાંજે આખો પ્રોગ્રામ આપ્યો હતો. અમે 350 જણા ઓડિટોરિયમમાં બેઠા હતા અને અદ્ભુત પ્રોગ્રામ તમે જુઓ. અને આખા વિશ્વના ખૂણે ખૂણેથી એ આખો જે ગ્રુપ આવ્યું હતું એમાં કોઈ એવું નહોતું કે રિપીટેડ એક કન્ટ્રીમાંથી હોય. બધા જ અલગ અલગ દેશોમાંથી આવેલા. પણ બાળપણથી આપણે આપણા બાળકને ન મૂકી શકીએ, ધેટ્સ ઓલ રાઈટ. પણ આપણે એને આપણા ઘરમાં જ્યારે આપણને ગીતાનું જ્ઞાન મળ્યું છે તો બાળકને ધીમે ધીમે એમાં પ્રેરિત કરીએ. અહીંયા આગળ તમે જોશો કે અમુક બાળકો આવીને ગીતાના શ્લોક પણ બોલે છે. આપણે અમુક અધ્યાય આખા બોલાવશું તો એ પૂર્વજન્મના કર્મથી આપણા ઘરે આવ્યા છે. અને પ્રભુપાદ કહે છે કે જો ભક્તોના ઘરે જે બાળકો આવ્યા છે વૈકુંઠ લોકમાંથી આવ્યા છે, ધે શુડ બી ટ્રીટેડ વેરી વેલ. એમને એવું વાતાવરણ આપવું જોઈએ કે ફરીથી એ ભગવાનની ભક્તિ કરી શકે. એટલે ભગવાન કહે છે કે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ કામના નિવાસ સ્થાન છે. અને હવે જે ભગવાન આગળ કહે છે કે ઇન્દ્રિયો જે છે એના કરતા મન ઉચ્ચ છે, મન કરતા બુદ્ધિ ઉચ્ચ છે અને બુદ્ધિ કરતા આત્મા. એની સમજવા માટે આ છે. આ 5 ઇન્દ્રિયો પકડો ઘોડા, એની લગામ છે શું છે? મન છે. લગામ કોના હાથમાં છે? બુદ્ધિના હાથમાં. અને બુદ્ધિની પાછળ જે પેસેન્જર છે આત્મા છે. આમ તો ઘોડાઓને છૂટા મૂક્યા હોય, વેરી ડિફિકલ્ટ ટુ કંટ્રોલ, રાઈટ. બટ એઝ વી સ્ટ્રેન્થન ધ સોલ, આત્માનો ખોરાક જેમ આપીએ એમ આત્મા મનને, બુદ્ધિને, બુદ્ધિ મનને, અને મન ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકે. તો આ રીતે આ અધ્યાય જે છે એ પૂર્ણ થાય છે. ઇમ્પોર્ટન્ટ છે સોલ માટે કાર્ય કરવું, આત્મા માટે કાર્ય કરવું. અને આત્માનું કાર્ય આપણે ગઈકાલે પણ સમજાવ્યું હતું, રાઈટ. આત્માને ભૂખ્યો નહીં રાખવાનો. પેલો પેરોટનો દાખલો હતો, 5 જણામાં પૂરી હતું એ પેરોટ, રાઈટ. બધું કર્યું પણ એને ખાવા જ ના આપ્યું તો પક્ષી મરી ગયું. એવી રીતે આપણે પણ આપણા આત્માને ભૂલી જઈએ છીએ. શરીર માટે બહુ જ એક્સરસાઇઝ કરીએ, પ્રાણાયામ કરીએ, યોગ કરીએ, સરસ વસાણા શિયાળામાં બનાવીએ, બરાબર. મન માટે શું કરીએ? મનને જાત જાતના આપણે ટીવી જોડાવીએ, સારી વાતો, વાર્તાઓ શું નથી કરતા આપણે, ગેમ્સ રમાડીએ, પણ આત્મા માટે કાંઈ નથી કરતા. તો મારી તમને બધાને વિનંતી છે, હરે કૃષ્ણ મહામંત્રનો એક જપ ચાલુ કરો. ધીરે ધીરે આપણા આત્મા કંટ્રોલમાં આવશે. આત્માથી બુદ્ધિ, બુદ્ધિથી મન અને મનથી ઇન્દ્રિયો કંટ્રોલમાં આવી શકે. તો આ જે છે ટૂંકમાં સાર છે, તમને વેબસાઇટ પર મળી જશે. અલગ અલગ ખંડમાં અલગ અલગ શું સમજાવ્યું છે. હરે કૃષ્ણ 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 હરે હરે હરે, હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. પેલું ઊંચું કરી દે. થેન્ક યુ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જાનકી માતાજી.
એટલે જરાક તમે કહેજો આત્મા અને જીવાત્મા જે તો કેવું આત્મા બહુ સરસ આનંદ થયો તમારી સાથે આ ચર્ચા કરવાનો. સારું ચાલુ રાત મારું બચતું છે. હવે આપણે પ્રશ્ન જવાબનો જે સેશન છે એ લઈશું. યસ, કિંજલ પારેખજી, શ્રેયાંશ ગોયલજી, પ્રવીણા દેદાનિયાજી, વેલુભા વાઘેલાજી, દીપક ઠાકરજી, જેમના વિડીયો ચાલુ છે ને એમનું નામ લઉં છું. સો બાકી બધા એમ નહીં કહેતા કે એમ નામ નથી કહેતા. ઓકે, બીના શાહ અને પરે શાહ પ્રભુ, હરે કૃષ્ણ. યસ, નિરંજના ભંડારીજી, થેન્ક યુ વેરી મચ. ફિલ્મ ઓન કરો ને તો પેલું દિવાલ સાથે બોલતા હોય એવું નહીં લાગે ને. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. હરે કૃષ્ણ. પ્રભુ હેન્ડ રેસ છે અમુક લોકોનો. હાજી, પ્લીઝ તમે અનમ્યુટ કરી શકો છો. તો આપણે હિના માતાજી છે. હિના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હિનાજી, બોલો બોલો. મારા મિસ્ટર ને કંઈક પૂછવું છે પ્રભુજી. પ્રભુ તમને એ પૂછું છું, બુદ્ધિ પર આત્મા છે, આત્માને આપણે પરમાત્મામાં લગાવીએ બધા કંટ્રોલમાં આવી જાય, મન બુદ્ધિ ને બધી. તો આત્મા એટલે જીવાત્મા કે આત્મા જે આપણા અંદર બે આપણે એનું પ્રતિબિંબ છીએ જીવાત્મા. એટલે ગઈકાલે પણ આપણે એકચ્યુઅલી આગળ કાલના અધ્યાયમાં પણ આ થોડુંક વધારે ડીપમાં જશું. આત્મા જે છે એ આપણા હૃદયમાં વસેલું છે, આત્માની સાથે ભગવાન પરમાત્મા સાથે વસેલા છે. એટલે એક ડાળ ઉપર બેઠેલા બે પંખી સાથે એની કલ્પના થાય છે. એમાં એક પંખી છે એ ડાળ ઉપરનું ફ્રૂટ ખાવા માટે, ફળ ખાવા માટે અંદર એકદમ જેને કહેવાય ને તન્મય થયેલું છે, રાઈટ. અને બીજું પંખી જે છે એ બાજુમાં બેસીને ખાલી પહેલા પંખીને જોયા કરે છે. એટલે આત્મા જે છે એ ફળ ખાવા વાળા, આપણે સંસારના ફળ ખાઈ રહ્યા છીએ જાત જાતના, આપણો આત્મા છે. અને પરમાત્મા જે છે એ ખાલી આપણી સાક્ષી તરીકે છે અને આપણને પરમિશન આપે છે જે કરવું હોય. એટલે એ રીતે આત્મા અને પરમાત્મા અલગ છે. એટલે આપણે જયારે ભગવાનની વિશે કાર્ય કરીએ અને ભગવાનના વિશે વિચારીએ તો સ્વાભાવિક રીતે જે છે આત્મા જે છે એ વધારે એને પોષણ મળે છે. આત્મા એટલે જીવાત્મા જ ને? હા, જીવાત્મા. યસ, જીવાત્મા કહી શકાય, જીવ કહી શકાય. યસ, કેવું હોય તો જીવ. બરાબર. હું શું સમજો કે અમારા ગુરુજી કહેતા હતા ને કે આત્મા એટલે બે તરીકે આવે છે. આત્મા જે અંતઃકરણમાં જે પ્રકાશ પડે છે ને આત્માનો પડે છે, પ્રકાશમાં જે શેડો પડે છે ને એને જીવાત્મા કહે છે. એટલે એમાં કન્ફ્યુઝ થઈ જાય ઘણી વાર. મને જે ગીતામાં કીધું છે હું તમને કહું. ગુમિન પટેલજીનો પ્રશ્ન છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ભૂમિનજી. યસ પ્રભુ, આપણે કીધું કે મેડિટેશન કરવું જોઈએ, પણ એકચ્યુઅલી મેડિટેશન કરવાની કોઈ વિડીયો કે ગાઈડેડ કેવી રીતે કરવું? એકચ્યુઅલી જાતનો આવે છે. કોઈ કહે છે કે તમે આપણા શ્વાસને જો, કોઈ કહે કે તમે દરિયા જતા રહો, વિચારો, વિઝ્યુઅલાઇઝ કરો. તમારો પ્રશ્ન જો તમે થોડુંક જોયું હશે તો આ અધ્યાયમાં આપણે સત્યયુગ, એ જે સત્યયુગમાં જે છે તે મેડિટેશન કરતા હતા, એના પરથી મને એ સવાલ થયો. હા, એટલે એકચ્યુઅલી એ સમયનું વાતાવરણ એવું હતું. લોકો બધા એકદમ જેને કહેવાય પુણ્યનિષ્ઠ અથવા તો જેને કહેવાય કે ભગવાનના ભક્તિમાં પારાયણ હતા. અને આયુષ્ય જે છે 1 લાખ વર્ષનું હતું. ધેન ઇટ વોઝ પોસિબલ જસ્ટ ટુ સીટ એન્ડ બી કામ અને ધેન થિંક અબાઉટ ભગવાન. એટલે મેડિટેશન વિશે આપણે 6મા અધ્યાયમાં બરાબર આપણે ધ્યાન વિશે જાણીશું. પણ છતાંય તમે પ્રશ્ન પૂછ્યો છે એટલે કહી દઉં કે ભગવાને જે આપણને વાત કરી છે એ પ્રમાણે જે મંત્ર ધ્યાન અથવા મંત્ર, ઇટ ઇઝ ધ બેસ્ટ હાઈએસ્ટ ક્વોલિટી ઓફ મેડિટેશન. અત્યારે લોકો આજકાલ એકચ્યુઅલી મેડિટેશનનો મતલબ શું છે કે અલ્ટિમેટલી ધ ગોલ ઇઝ કૃષ્ણ. ભગવાન જે છે આપણો ધ્યેય હોવો જોઈએ, રાઈટ. પણ અત્યારે જે છે મેડિટેશન અલગ અલગ રીતે તમે કીધું ને એ રીતે જેને ભગવાન સાથે કોઈ રીતે કનેક્ટ નથી એ રીતે શીખવવામાં આવે છે. લાઈક શ્વાસ પર કેન્દ્રિત કરો અથવા તો એને નેક્સ્ટ તમે કહો તો પ્રકાશ છું, વિઝ્યુઅલાઇઝ કરો. હા, એટલે તમે પુસ્તક વાંચો. કારણ કે હું કહું ને તો યોગ્ય ના લાગે, કારણ કે ઘણા બધા લોકો ઘણું બધું સમજીને, જાણીને, વિચારીને આવ્યા હોય અને એ બધાના એક્સપિરિયન્સને, બધાના નોલેજને હું વંદન કરું છું. એટલે પ્લીઝ ડોન્ટ ટેક ઇટ એની ઓફેન્સિવ. પણ તમે પુસ્તક વાંચશો, પ્રભુપાદ બહુ જ ક્લિયરલી સમજાવે છે કે એ બધું છે મેન્ટલ કોન્કોક્શન કહે છે પ્રભુપાદ એને,
એટલે માનસિક જે છે એ વિતંડ રાખે છે. કારણ કે ભગવાને જે કીધેલું છે અલ્ટિમેટલી આખી જે 8 સ્ટેપ પ્રોસેસ છે પતંજલિની, બરાબર, અષ્ટાંગ યોગ પદ્ધતિ, અષ્ટાંગ યોગમાં ધ્યાન આવે છે. અને અલ્ટિમેટલી અષ્ટાંગ યોગનો જે ફાઇનલ ગોલ છે, ઓબ્જેક્ટિવ છે, એ કોણ છે? ભગવાન છે, રાઈટ? અગર ભગવાનને જ બાજુમાં મૂકી દો અને પછી તમે બીજું બધું કરો, ઓકે, તમે પ્રાણાયામ કરો, યોગ કરો, ધ્યાન કરો, પણ ખાલી શરીરનો ફાયદો થાય એના માટે કરતા હો, ધેટ્સ ઓલ રાઈટ, બટ ઇટ્સ અ ટેમ્પરરી બેનિફિટ. આટલી જોરદાર પ્રોસેસ છે, એ પ્રોસેસનો ઉપયોગ શું કામ આપણે આત્મા માટે ન કરીએ કે જે લોંગ ટર્મ અને એટર્નલ અથવા તો શ્રેય શાશ્વત રીતે લાભ થાય એવું કરીએ, રાઈટ? એટલે મંત્ર મેડિટેશન ઇઝ ધ મોસ્ટ ઇફેક્ટિવ મેડિટેશન. અને આ બધું જે છે એ કહેવાનું નહીં, અનુભવવાનું વસ્તુ છે. એટલે જસ્ટ તમે ચાલુ કરો, તમે એક માળા કરો, તમે જુઓ ધ વે પ્યોરિફિકેશન હેપન્સ, રાઈટ? અને સ્લોલી આઉટ. અને એમાં શું કરવાનું છે? તમારી 3 ઇન્દ્રિયોને કામે લગાવવાની. તમે બોલો એટલે જીભ ચાલે, પછી કાનથી સાંભળવાનું છે. બીજા બધા મંત્રો જે છે એ બધામાં કેવું છે? સંભળાવવું ના જોઈએ, બરાબર? તમારે એકદમ મનમાં કરવા પડે. પણ આ મંત્ર એવો છે કે એટલીસ્ટ તમને પોતાને અથવા તમારી બાજુમાં બેઠો હોય એને સંભળાય એટલા અવાજથી બોલવાનું. એટલે તમારી જીભ, તમારું કાન અને તમારું મન ત્રણે એમાં ફોકસ લાગે, રાઈટ? અને એકચ્યુઅલી તો એ કેવું થાય કે જેવી રીતે આહુતિ યજ્ઞમાં આપીએ ને, જીભમાંથી આહુતિ નીકળે ને આપણું કાન છે હવન્યું છે, હવનકુંડ છે, એમાં આહુતિ જાય. એ રીતે તમારે આ જે જપ કરવાનો છે. દાખલા તરીકે ઘણી વાર તમે લોકો મંગલા આરતીમાં સવારે બ્રહ્મ મુહૂર્તમાં મંગલા આરતી થાય, જનરલી ઇસ્કોન ટેમ્પલ્સમાં, રાઈટ? તમે જાઓ મંગલા આરતી પછી બધાએ બેસીને સાથે પ્રભુપાદનો આદેશ 16 માળાનો છે. જનરલી પીપલ યુઝ ટુ ડુ. અહીંયા પણ ઘણા બધા આપણા જૂના સભ્યો છે, બધા 16 માળા કરતા હોય. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમ ચાલતું હોય, ચારે બાજુ તમને એવું વાતાવરણમાં સંભળાય. પણ ધેટ મીન્સ કે ધેટ ઇઝ અ પ્રોસેસ. તમે ભગવાનનું નામ, હવે ફર્ધર એક સ્ટેપ આગળ છે. ભગવાને બહુ ક્લિયરલી કીધું છે, ભગવાનનું નામ, ભગવાનનું રૂપ, ભગવાનનું ગુણ, ભગવાનની લીલા અને ભગવાનનો રસાલો, એટલે કે ભગવાનના જે પેરેફર્નેલિયા જે આવે ને ગ્રંથો, એનાથી ભગવાન અલગ છે જ નહીં. કળિયુગમાં ભગવાન નામ સ્વરૂપે અવતરણ પામ્યા છે. એટલે ભગવાનનું નામ અને ભગવાન બેમાં કોઈ જ ભિન્નતા નથી. એઝ ઇટ ઇઝ છે. આમાં ચૈતન્ય મહાપ્રભુએ એમનું જે શિક્ષાષ્ટકમાં આપ્યું છે, એમાં કીધું છે, નામ નામકારી બહુધા નિજ સર્વ શક્તિ તત્રાર્પિતા નિયમિત સ્મરણેન કાલ. એટલે એવું કે છે, તમારા નામમાં તમે તમારી બધી જ શક્તિ ભરી દીધી છે. અને એમાં એને નામ લેવામાં કોઈ નિયમ નથી રાખ્યો, કોઈ પણ કાળે લઈ શકાય, રાઈટ? મને પાર્થ પ્રભુ કહેતા હતા કે હું સુતા કાનમાં રાખીને હું સુઈ જઉં છું, ભગવાનનું નામ લેતા લેતા. સો there is no bind. તમે પથારીમાં છો, તમે સોફા પર છો, તમે ખુરશીમાં છો, તમે ઓફિસમાં બૂટ પહેરેલા છે, તમે જર્ની કરી રહ્યા છો, ક્યાંક વ્હીકલમાં છો, you can do that. That is the best meditation. And that is the only meditation. હરે કૃષ્ણ. ઓકે પ્રભુ, એ મેં આજે કર્યું હતું સવારે. એનાથી આપણે મારા એક્સપિરિયન્સ પ્રમાણે આપણે પ્રેઝન્ટમાં જીવી શકીએ. જેમ કે આપણે મોસ્ટ ઓફ ટાઈમ ક્યારે ફ્યુચરમાં કરતા પાસ્ટમાં પહોંચી જાય, તો આ ટાઈમે આપણે પ્રેઝન્ટમાં જીવવાનો અનુભવ થાય છે. બહુ જ ઘણા બધા ફાયદા છે પ્રભુ, રાઈટ? એટલે જસ્ટ ચાલુ કરો અને જાતે જ અનુભવ. આપણે એના કોઈ માર્કેટિંગ નથી કરવું. આપણે એટલું કહીએ છીએ. એના કોઈ ગાઈડેડ વિડીયો કે એવું ખરું? પ્રભુ આમાં હું શેર કરીશ તમારે. શરૂઆતમાં જાતે કરો અને પછી એકચ્યુઅલી પ્રભુપાદે પોતે કરેલું માળા છે. તમે યુટ્યુબ પર સર્ચ કરશો, 108 વાર પ્રભુપાદના બોલેલા હરે કૃષ્ણ મહામંત્ર અથવા 16 માળા એમને કરેલી, બંને વિડીયોઝ અવેલેબલ છે. તમે એને સાથે રાખીને જ કરી શકો છો. બેસ્ટ થિંગ. દેટ ઇઝ ધ ગાઈડેડ એટલે કશું એમાં એકચ્યુઅલી શું છે, કંઈક કોમ્પ્લેક્સ કરે ને તો લોકોને મજા આવે. સિમ્પલ વસ્તુ જે છે એ આપણને હંમેશા એવું લાગે કે એની કંઈ વેલ્યુ નથી. નો, ધ સિમ્પલેસ્ટ થિંગ ઇઝ ધ મોસ્ટ વેલ્યુએબલ. આપણે જેવી રીતે વાત થઈ હતી, ઓક્સિજન અવેલેબલ છે, આપણને એની વેલ્યુ નથી, રાઈટ? એવી રીતે સિમ્પલેસ્ટ. બીજું કાંઈ કોમ્પ્લેક્સ કરશો જ નહીં. બોલવાનું છે ને સાંભળવાનું છે, બસ. દેટ્સ ઓલ. પ્રભુપાદનું સાથે ચાલુ રાખો. અગર તમારે ગાઈડેડનો જો તમને એક્સપિરિયન્સ જોઈતો હોય તો સાથે પ્રભુપાદની ટેપ ચાલુ રાખો. એમાં સ્પીડ બી વેરી કરી શકાય. તમારે જેટલી સ્પીડ જોઈએ એટલી તમે યુટ્યુબ પર જે સ્પીડ છે પ્લસ માઇનસ કરી શકો. રાઈટ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એક ક્વેશ્ચન છે પ્રભુ ચેટમાં. જાણે અજાણે આપણાથી રોજ નાના મોટા પાપ થઈ જાય છે, તેને સુધારવા માટે કોઈ શ્લોક છે જો રોજ અમે કરી શકીએ? કહી દીધો ને શ્લોક તો. બધા પ્રકારના પાપ જે છે ભગવાન એવું કહે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો. હું તારા બધાય પાપમાંથી, અહમ ત્વામ એટલે હું, ત્વામ એટલે તારા,
સર્વ એટલે બધા, પાપેભ્યો પાપો, પાપેભ્યો મોક્ષ ઈષ્યામિ મા શુચ, માંથી મુક્તિ કરી દઈશ. મા શુચ, મા શુચ એટલે મા શુચ એટલે ચિંતા ન કરીશ. ભગવાન એવું કહે છે ચિંતા કરમાં, જેવી રીતે મા દીકરાને કહે ને ડરમાં, એવી રીતે તું ડરમાં, તું મારું નામ લે ખાલી. એટલે જસ્ટ યુ ટેક હરે કૃષ્ણ મહામંત્ર. સ્લોલી તમને રિયલાઇઝ થશે કે જે આપણું જૂના કર્મો જે છે એ પણ આ કર્મ છે. એકચ્યુઅલી આપણે 3 જોયા ને, 4 અલગ અલગ પ્રકારના કર્મ, આ કર્મ છે. ડુ ધેટ, ઓકે, એવરીથિંગ. એટલે હું એનું એકચ્યુઅલી એ બાધ્ય છે. યુ કાન્ટ સે ધ ગ્લોરીઝ ઓફ ધ હોલી નેમ, રાઈટ? ઇટ્સ નોટ તમે ચાલુ કરો ને પોતે જ અનુભવ, એ નિયમ છે. ખાલી કરો એમ કહી શકીએ, પણ એના ફાયદા જે છે એ તો જાતે જ અનુભવવા પડે. એટલે નો પ્રોબ્લેમ, પાપ હોય, કારણ કે પાપ તો થવાનું જ છે. આપણે જીવન જીવીએ છીએ, ડગલે ને પગલે પાપ થવાનું છે. એટલે ભગવાનની સાથે રાખીને 2 કાર્ય કરવાના, એક ભગવાનનું ધરાયેલું જ ખાવાનું, અને બીજું કે ભગવાનના નામનો જપ કરવાનો. 2 કાર્ય કરો, મોર દેન ઇનફ. 1 માળાથી ચાલુ કરો તમે, પ્લીઝ, મારી વિનંતી છે. હરે કૃષ્ણ. અલ્પિન દાણીજીનો પ્રશ્ન છે, હેન્ડ રેઝ કર્યો છે. અલ્પિનજી બોલો, કાલે પણ તમે પ્રશ્ન પૂછ્યો હતો. હાજી પ્રભુજી, થોડીક ક્વેરીઝ હવે જેમ આગળ વધીએ છીએ એમ થોડી ક્વેરીઝ વધતી જાય છે. આપે કીધું હતું કે માળા કરવાનું ચાલુ કરો પ્રભુજી, પણ માળા કેવી હોય છે? રુદ્રાક્ષની માળા લઈએ એ ચાલે કે બીજી કોઈ હોય? અત્યારે તમારી પાસે કાંઈ જેવી કોઈ પણ માળા હોય એનાથી કરી શકો છો, રાઈટ? અને 108 મણકા હોવા જોઈએ. હા, જેના પાસે ન હોય એ આંગળી ઉપર કરે, એટલી મારી વિનંતી છે. આંગળીમાં તમને ખ્યાલ છે, આપણે એક બાજુ 9 લેવાના અને બીજી બાજુ 12, એટલે એક બાજુ આંગળી મૂકીને આપણે 12 વખત મંત્ર બોલી જવાનું, જેની પાસે ના હોય. અને જો ખરીદવાના હો તો એમાં 2 પ્રકારની માળા આવે છે. એક સાદી માળા આવે છે અને એક તુલસીની માળા આવે છે. બેસ્ટ ઇઝ ધ તુલસી માળા, સૌથી. પ્રભુજી, આપનો અવાજ મ્યુટ થઈ ગયો છે. લગભગ આપનો અવાજ મ્યુટ થઈ ગયો છે પ્રભુજી. નાઉ ઇટ ઇઝ ઓડિબલ? હા, ઓડિબલ. એટલે માળા જે છે ઘરમાં જે હોય એનાથી કરવાની, પણ ના હોય ને વસાવવાની હોય ને તો 2 ટાઈપની અલગ અલગ આવે છે. એક સાદી આવે છે અને એક તુલસીની આવે છે. ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર માળા અને ગૌમુખીનો સેટ મળે છે, તો તમે ઓર્ડર કરી શકો છો. તુલસી માળા જો એફોર્ડ કરી શકતા હો તો બહુ સરસ. અને કારણ કે તુલસીના જે મણકા જે છે એનો સ્પર્શ જે છે ને એ આપણા અનેક, જેને કહેવાય ને કે કર્મોને બાળી નાખે છે. આપણે લેવલ 2માં જે સાધના ચાર્ટ ઉપરનું પ્રેઝન્ટેશન લઈએ છીએ ને એમાં એનો મહિમા કવર થાય છે. પણ ઇન નટસેલ અહીંયા આગળ કહી દઉં, જો ખરીદવાની હોય તો તમે તુલસીની માળા ખરીદી શકો છો. અને જો ઘરમાં હોય તો કોઈ પણ માળા પર તમે જપ કરી શકો છો, રાઈટ? કોઈ જ તમારે એમાં બાધ્ય નથી. રુદ્રાક્ષ શિવજીની માળા છે, રાઈટ? શિવજી બહુ જ જેને કહેવાય કે પરમ શ્રદ્ધેય છે અને ભગવાનના મોટા જેને કહેવાય ભક્ત છે. વૈષ્ણવા નામ યથા શંભો, એટલે સૌથી ઉચ્ચ છે, બરાબર, વૈષ્ણવોમાં. એટલે તમે એમના ઉપર પણ કરી શકો છો. પણ જો ખરેખર ખરીદવાના હોય અને શક્ય હોય કે ઘરે પડી હોય છતાંય તમારે ઓર્ડર કરવી હોય તો 2 પ્રકારની માળા iskonmangaluru.com, પાર્થ પ્રભુને વિનંતી કરીશ કે ચેટ બોક્સમાં અથવા ત્યાં આગળ બી મૂકી દેશે આપણા વોટ્સએપ ગ્રુપમાં, તમે ત્યાંથી ઓર્ડર કરી શકો છો, રાઈટ? હરે કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, કોણ બોલે છે? હિના બોલું છું. હા, બોલો હિનાજી. પ્રભુજી, તમે જે બોલો છો ને, શું છે એ મંત્ર? તમહમ વ્રજામી, શું છે આ? એટલે ભજન છે કે શું છે આ? કયો માતાજી, જે મંગલાચરણની વાત કરો છો? હા, મંગલાચરણમાં નથી. હમણાં તમે થોડી વાર પહેલા બી બોલ્યા હતા. અચ્છા, ઓકે. 18મા અધ્યાયનો 66મો શ્લોક છે માતાજી, 18.66. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, મામેકમ, મારા શરણે આવ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો, હું તારા બધા પાપમાંથી તારી મુક્તિ કરીશ. મોક્ષયિષ્યામિ મા શુચ. કયા અધ્યાયનું છે? 18.66, 18મા અધ્યાયનો 66મો શ્લોક. અને જે હમણાં આ બોલો છો તમહમ ભજામી, એ શું છે? અચ્છા, એ બ્રહ્મ સંહિતા છે. બ્રહ્માએ કરેલી કૃષ્ણજીની પ્રાર્થના છે. બહુ જ સુંદર પ્રાર્થના છે. હા, એ મને બહુ ગમે છે. ક્યાં મળે? એટલે મને શીખવી હોય તો. હા, તમે એને ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર ઓર્ડર પણ કરી શકો છો, અથવા તમને યુટ્યુબમાં પણ ઘણા બધા વિડીયો ગૂગલ પર મળશે, અથવા
આપણે ભક્તિ વૃક્ષામાં આ કવર કરવાનો ટાર્ગેટ છે. એટલે તમારું લેવલ 1 પૂરું થશે પછી તમે ભક્તિ વૃક્ષા જોઈન કરજો. અત્યારે ભક્તિ વૃક્ષામાં બીજા ભજનો અને શ્લોકાસ ચાલે છે. એટલે બાય ધ ટાઈમ તમે આવશો ત્યાં સુધી હોપફુલી 1 મહિના પછી મારે ટાર્ગેટ છે કે એટલીસ્ટ 21 શ્લોકાસ ઓફ બ્રહ્મ સંહિતા આપણે લેવાના છે. તો આપણે એનું પેપર ઉપર કઈ ફોટો કે તમે આપી શકો? એટલે મને બહુ ગમે છે બોલવાનું. તમે બોલો ને ત્યારે મને બહુ ગમે છે. જરૂર માતાજી, એ તમે બ્રહ્મ સંહિતા ટાઈપ કરશો તો તમને મળી જશે, પણ અધરવાઇઝ તમે તમારો નંબર ચેટ બોક્સમાં આપજો તો હું તમને શેર કરીશ માતાજી. તમારો નંબર મારી પાસે છે તો હું તમને પર્સનલ લખી આપીશ અને લખી આપીશ કે આ મને મોકલાવો પ્લીઝ. ચોક્કસ ચોક્કસ હો માતાજી, આઈ વિલ શેર વિથ યુ. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ. બહુ સરસ પ્રાર્થના છે, એટલે કરવાથી આનંદ થશે. યસ, બહુ એટલે તમે બોલો ને તો એટલું કાનને ગમે કે ના, બહુ મજા આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સચી માતાજીના બહુ બધા પ્રશ્નો છે. સચી માતાજી અનમ્યુટ કરીને પૂછી લ્યો ને. તમે એટલા બધા પ્રશ્નો પૂછ્યા છે, હું વાંચવાનું ચાલુ કરીશ તો મને ખબર નહીં ક્યારે પૂરા થશે. સો ઓકે, તમે પહેલો પ્રશ્ન પૂછ્યો છે. અર્જુન કહે છે કે યુદ્ધ નથી કરવું અને બીજી શેડ શિષ્ય ભાવથી કૃષ્ણને કહે છે કે આનું માર્ગદર્શન કરવું, આવું કેમ? ઠાકોરજીની પૂજા ભક્તિ કેવી રીતે કરવી જોઈએ? ઓકે માતાજી, પહેલા પ્રશ્ન તો મને પહેલા એકચ્યુઅલી સમજ નથી પડતી, પણ બીજો સમજ પડ્યો કે ભક્તિ કેવી રીતે કરવી. ભક્તિની શરૂઆત શ્રવણમથી થાય માતાજી, એટલે સાંભળવું બહુ જરૂરી છે. એટલે સૌથી પહેલી મારી વિનંતી છે 18 દિવસ બરાબર ધ્યાનથી સાંભળજો. બીજી વિનંતી છે કે તમે પોતાની જીભથી બોલેલો હરે કૃષ્ણ મહામંત્ર સાંભળવાની શરૂઆત કરો. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ જે છે ને, શ્રવણમ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. તો આ જે 8 સ્ટેપ નવધા ભક્તિ જે છે, તો એમાં શ્રવણમ સૌથી પહેલું કીધું છે, અને પહેલું અને ઇમ્પોર્ટન્ટ. બરાબર, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. એટલે આ જે પ્રોસેસમાં તમે સાંભળવાનું પહેલા ચાલુ કરો, તો એટલે મંત્ર બોલીને ચાલુ કરો તો તમારી ભક્તિની શરૂઆત થશે. અને બીજો જે આપણે પ્રયોગ કીધો છે, પ્લીઝ ડોન્ટ ફોરગેટ, ભગવાનને ધરાઈને ખાવાનું, રાઈટ? અને કાંઈ ના હોય તો તુલસી દળ ભગવાનને ખૂબ પ્રિય છે, તુલસી દળ જરૂર ચડાવવાનું. અને બીજું, તમારા ઘરમાં તુલસી ના હોય તો વાવજો. અને અધરવાઇઝ દૂધ છે, ભગવાનને 4 વસ્તુ પસંદ છે, આગળ આપણે જોઈશું. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. એટલે પત્ર એટલે પાંદડું, તુલસી દળ છે, પુષ્પ તમે ફૂલ ચડાવી શકો, ફળ ચડાવી શકો, અને તોયમ એટલે પાણી ચડાવી શકો, રાઈટ? યુ સ્ટાર્ટ વિથ ધેટ. ઓકે, ગુજરાતીમાં ક્વિઝ રાખો ને સર. ગુજરાતીમાં જ છે માતાજી. પોલ, અચ્છા પોલની વાત કરો છો. પોલ નથી મારી પાસે ગુજરાતીમાં, અને ટ્રાન્સલેશનનું એટલું બધું વર્ક વોલેન્ટિયરો અમારા કરે છે. મેં તમને કીધું દિવસ રાત. એક આરતી માતાજી છે, આરતી મેઘાદી કરીને, અહીંયા એમનું રાતના 12 2 વાગ્યાના મેસેજ. એટલું બધું કામ, લેવલ 2 લેવલ 3 હવે તો આવશે, ઘણું બધું કામ હોય છે. એટલે પ્લીઝ પોલ માટે માફ કરી દો. પોલ ગુજરાતીમાં નથી, પણ હું સમજાવું છું, બરાબર ને? એક સમજાવું છું તમને. શું કહીને? હા, તમે મને દાસ કહીને બોલાવી શકો છો, રાઈટ? મારું નામ જ ધર્મેશ્વર કૃષ્ણ દાસ છે, મારા ગુરુએ આપ્યું છે. તમે મને દાસ કહેજો. દાસ દાસાનું દાસ, દાસાનું દાસ, દાસાનું દાસ, એવું પ્રભુપાદ કહે છે. તો કંઈક મેળ પડે અમારા આવો ભાગ્ય. ઓકે, પ્રશ્ન નથી. પાર્થ પ્રભુ, પ્રશ્ન દેખાય છે? ના, લગભગ બધા થઈ ગયા છે સોલ્વ. ઓકે, રસોઈ કરું છું, અનમ્યુટ. એમનો સચી માતાજીનો જ છે કે તમે અનમ્યુટ કરવા માટે કહ્યું ને, તો કાંઈ વાંધો નહીં માતાજી. રસોઈ કરતા કરતા સાંભળો છો, તમારી રસોઈમાં પણ કૃષ્ણ પ્રસાદ બની જશે. યસ, પ્રસાદ ભોગ બની જશે. યસ. શ્રેયાંશ ગોહેલ પ્રભુનો છે કે પ્રશ્ન? એમનું એકવાર અનમ્યુટ થયું હતું કંઈ નથી ને શ્રેયાંશ? ઓકે ઓકે, ચાલો આજના કાર્યની પુનરાવૃત્તિ કરશું. અને એક વિનંતી છે તમને બધાને કે જો શક્ય હોય તો આપણે સાથે માળા કરી શકીએ છીએ. બહુ સરસ. જો મારો અનુભવ છે કે જ્યારે આટલા બધા લોકો સાથે ભગવાનનું નામ લે ને, તો એમાંથી ઘણા બધા લોકો એવા હોય કે જે બહુ જ ભાવથી લેતા હોય, અને ભાવથી લે ને એટલે અહીં બધાનો ફાયદો જે છે, એનો ફાયદો છે બધાને મળે છે. એટલે વી કેન ડુ 1 રાઉન્ડ ઓફ ચેન્ટિંગ ટુગેધર, રાઈટ?
તો જેને પણ શક્ય હોય, જેને બીજું કંઈ કામ હોય તો ઠીક છે, તે જઈ શકે છે, પણ અધરવાઇઝ વી કેન હેવ અ વન્ડરફુલ જપા અને પછી આપણે એક સરસ મોટેથી હરે કૃષ્ણ બોલીને આપણે વિદાય લેશું. બરાબર? તો જેની પાસે માળા ના હોય એ એમને પણ બેસીને બોલી શકે છે. બરાબર? બહુ જ તમે જોજો, સ્લોલી આપણે આ સાંભળવાથી આપણને ઓટોમેટિકલી એવું લાગે કે હું આધ્યાત્મિક યાત્રામાં આગળ વધી રહ્યો છું અથવા વધી રહી છું, જે બી હોય. તો પ્લીઝ આમાં જોડાઓ, એ મારી વિનંતી છે. બીજા કોઈ પ્રશ્ન નથી, રાઈટ? એટલે શરૂઆત કરું છું, રાઈટ? હરે કૃષ્ણ. યસ. હા, દિવ્યા માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આ પહેલો જે મણકો હોય ને એની ઉપર પંચતત્વ મંત્ર બોલવાનો હોય. એટલે મેં હંમેશા વિનંતી કરી છે કે દિવ્યા માતાજી અથવા એમના સાથે એમની જે બહેનો છે એમાંથી કોઈ અમને આ કાર્ય કરાવે છે. 3 વાર બોલવાનું હોય છે અને પછી હરે કૃષ્ણ મહામંત્રની માળા કરીએ છીએ આપણે. એવી રીતે ચાલુ કરીએ છીએ, રાઈટ? સો હરે કૃષ્ણ.